યાત્રા. દરેક દેશની સંસ્કૃતિમાં યાત્રાનું પોતાનું મહત્વ છે. ચરૈવેતિ આ ઉપનિષદનું સૂત્ર છે એ દરેક વ્યક્તિ પોતાના જીવનમાં વધતા ઓછા અંશે જીવે છે અને જુએ છે. જો યાત્રી નથી તો વિચાર કરો કેટલી મોટી સંસ્કૃતિ આપણાથી અજાણ રહેશે. યાત્રાળુ જ્યારે યાત્રા કરે છે ત્યારે એના ખભા ઉપર કર્તવ્ય બોજ છે. એ જે તે ભૂમિની એ ભૂમિની જવાબદારી ભૂમિની નિષ્ઠા એની સાથે લઈને એ ચાલે છે. તો મનુષ્યમાં સૌથી મોટો કોઈ મહાન યાત્રી હોય તો એ છે પ્રભુ શ્રી રામ. રામનું જીવન એક યાત્રા છે અને કદાચ એટલા માટે મહર્ષિ વાલ્મીકીએ રામાયણ શબ્દનો ઉપયોગ કર્યો છે. તમે જુઓ, રામની યાત્રા સાથે કલ્યાણ જોડાયેલું છે. યાત્રા ક્યારેય સ્વાર્થી ન હોઈ શકે. યાત્રા ક્યારેય સ્વ માટે હોતી નથી. યાત્રાને જેને આપણે જાત્રા કહીએ છીએ, જાત્રા સમૂહને સાથે લઈને ચાલે છે. રામની યાત્રા સમૂહને સાથે લઈને ચાલતી યાત્રા છે. રામની યાત્રા ક્યારેય રામની નહોતી. રામની સાથે વિશ્વનું કલ્યાણ જોડાયેલું હતું, એટલા માટે એ રામાયણ છે. જલસો ધ ફર્સ્ટ ગુજરાતી મ્યુઝિક એન્ડ પોડકાસ્ટ એપ પર હું છું રામ મોરી. આપ સાંભળી રહ્યા છો રામાયણ, ભગવાન રામની મહાગાથા. આપણે જાણ્યું કે વિશ્વામિત્ર રામ અને લક્ષ્મણને અયોધ્યામાંથી પોતાની સાથે સિદ્ધાશ્રમ આશ્રમમાં લઈ ગયા. સિદ્ધાશ્રમમાં યજ્ઞનું સફળ આયોજન થયું, મારીચ અને સુબાહનો વધ થયો અને હવે વિશ્વામિત્ર જનકપુર એટલે કે મિથિલા તરફ રામ અને લક્ષ્મણ લઈને ચાલ્યા છે. કારણ કે ઋષિઓએ રામને આજ્ઞા કરી છે કે જનકપુરમાં શિવધનુષ છે એના દર્શન કરો. મજાની વાત એ છે કે વાલ્મીકી રામાયણ અને તુલસીદાસની રામાયણ એમાં આ પ્રસંગો જરા જુદી રીતે આવ્યા છે. અહીંયા રામને શિવધનુષના દર્શન કરવા માટે સાથે લઈને ગયા છે. રાજા જનકને ખબર પડી કે પોતાના નગરમાં મહર્ષિ વિશ્વામિત્ર રાજર્ષિ વિશ્વામિત્ર પધાર્યા છે, એમની સાથે રામ અને લક્ષ્મણ છે, એટલે પોતાના કુલગુરુ શતાનંદ સાથે જનક મહારાજ સ્વાગત માટે આવ્યા છે. શતાનંદ એટલે એ ઋષિ જેના પિતાનું નામ ગૌતમ છે અને માતાનું નામ અહલ્યા છે. અહલ્યા એ જે પાછળના એપિસોડમાં આપણે જાણ્યું કે કઈ રીતે શલ્યામાંથી અહલ્યા થયા, રામેનો ઉદ્ધાર કર્યો, રામે અહલ્યાને સન્માન આપ્યું, એટલે શતાનંદ અને જનક વિશ્વામિત્રનું સ્વાગત કરે છે, વિશ્વામિત્રનું પૂજન કરે છે અને જનક રાજા અહીંયા પહેલી વાર રામને જુએ છે. એ રામનું તેજસ્વી કપાળ, એમની એ તેજસ્વી આંખો, ચકોર ચહેરો, એ સશક્ત એના બાહુબળ જોયા એટલે જનકને થયું કે આ કોણ છે આ રાજકુમાર, કારણ કે ક્ષત્રિય રાજકુમાર જેવી આભા મને આવે છે. વિશ્વામિત્રે રામ અને લક્ષ્મણનો પરિચય આપતા કહ્યું કે હે મહારાજા જનક, આ અયોધ્યા નગરીના મહારાજા દશરથના પુત્રો છે રામ અને લક્ષ્મણ. હું સિદ્ધાશ્રમમાં મારી સાથે લાવ્યો હતો યજ્ઞની રક્ષા માટે. આ એ ભાઈઓ છે જેને તાડકા નામની રાક્ષસીનો વધ કર્યો છે, મારા યજ્ઞની રક્ષા કરી છે, મારી જેને સુબાહુનો વધ કર્યો છે. અહીંયા વિશ્વામિત્ર રામ અને લક્ષ્મણનો પરિચય આપે છે. જનક રાજા મનોમન આ તેજસ્વી રાજકુમારોને જુએ છે. શતાનંદને પેલી કથા પહોંચી ગઈ છે, વાત પહોંચી છે, અચ્છા આ એ રામ છે જેણે મારી માતાનું કલ્યાણ કર્યું, જેણે મારી માતાને શાપ મુક્ત કરી. એટલે શતાનંદના મનમાં તો રાવ માટે ઓહો ભાવ છે કે આ એ રામ છે જેણે મારા માતા પિતાના લગ્ન જીવનમાં ફરી દિવ્યતા અને પવિત્રતા રોપી છે. રામ અને લક્ષ્મણ જનકપુરના રાજમહેલમાં પ્રવેશ કરે છે. હવે લક્ષ્મણને નવી નગરી છે અને હજુ લક્ષ્મણમાં બાળ સહજ પેલી કૌતુક છે એની આંખોમાં. લક્ષ્મણને મિથિલા નગરી જોવી છે પણ ગુરુજીની આજ્ઞા વગર જઈ શકાય નહીં, એટલે રામે ગુરુદેવને વિનંતી કરી કે લક્ષ્મણને મારે મિથિલા નગરી બતાવવી છે. ગુરુદેવે પરમિશન આપી, આજ્ઞા આપી કે જાઓ તમે જઈ શકો છો. બંને ભાઈઓ હવે જનકપુરના રાજમાર્ગ પર રામ અને લક્ષ્મણ નીકળ્યા છે. આખું જનકપુર ગોસ્વામી તુલસીદાસ તો લખે છે પણ વાલ્મીકીજી પણ લખે છે કે કેવી રીતે રામ અને લક્ષ્મણને જોઈ રહ્યા છે. જનકપુરની મિથિલાની સ્ત્રીઓ પોતાની અટારીમાંથી રામને જોઈ રહી છે કે આ એ રામ છે જેણે અહલ્યાનો ઉદ્ધાર કર્યો, આ એ રામ છે જેણે તાડકા જેવી એક મોટી મહાકાય રાક્ષસીનો વધ કર્યો છે, એક વનનું કલ્યાણ કર્યું છે. જુઓ, રામ આવ્યા એ પહેલાં રામની વાતો મિથિલામાં પહોંચી ગઈ હતી, એટલે પવનની પાંખે રામકથા મિથિલા નગરીમાં સૌ કોઈ રામને જાણતું હતું. એ રામના શરીરને જોઈ રહ્યા છે, રામની આગવી છટાને જોઈ રહ્યા છે, રામના ચહેરા પર જોવા મળતી શાંતિને જોઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક ગોસ્વામીજી લખે છે કે ક્યાંક ને ક્યાંક આ બધી સ્ત્રીઓને થયું પણ હશે કે આ રામ જો આપણી સીતાને વરે તો મિથિલાનું કેવું સૌભાગ્ય. આ બધી વાતો
સ્ત્રીઓ આપસમાં કરી રહી છે. રાજા જનકના રાજમાર્ગ પરથી રામ લક્ષ્મણ મહેલમાં પાછા આવ્યા છે. અને હવે રામાયણનો સૌથી સુંદર પ્રસંગ આપણી વચ્ચે આવી રહ્યો છે કે પ્રાતઃકાળે બંને ભાઈઓ ગુરુજીની સાથે આવ્યા છે, તો ગુરુજીને પૂજા માટે પુષ્પની જરૂર છે. એ પુષ્પને ચોંટવા માટે રામ અને લક્ષ્મણ મિથિલા નગરીની પુષ્પવાટિકામાં જાય છે. આ પુષ્પવાટિકાનો પ્રસંગ છે ને એ તુલસીદાસને તો બહુ જ પ્રિય છે, પણ લોક રામાયણને બહુ પ્રિય છે, કારણ કે આ એ જગ્યા છે જ્યાં પ્રથમવાર રામ અને સીતા એકબીજાને જોવાના છે. હાથમાં વાંસની છાબ છે, રામ અને લક્ષ્મણ ફૂલો ચોંટી રહ્યા છે અને તુલસીદાસ જે લખે છે કે રામના કાને કંકણનો અવાજ આવ્યો. એને એ દિશામાં નજર કરી તો દૂરથી એને દેખાયું કે રાજકન્યાઓનો આખો સમૂહ છે, દાસીઓ છે, ફૂલો ચૂંટી રહ્યા છે. અહીંયા સીતાની એક દાસી એ બાજુ પસાર થઈ એને રામ લક્ષ્મણને જોયા. રામ લક્ષ્મણને જોયાને એ પ્રભાવિત થઈ કે કેટલા સુંદર સુકુમાર બે રાજકુમારો છે. એ દોડતી દોડતી સીતા પાસે આવે છે અને સુંદર કહે છે, ગીરા અનયન નયન બિનુ બાની, અર્થાત હે સખી, મારી વાણી નેત્ર વિનાની થઈ અને નેત્રોને વાણી નથી રહી. સીતાની એ દાસીએ સખી સીતાને વાત કરે છે કે આપણા મિથિલાના ઉપવનમાં મેં બે તેજસ્વી રાજકુમારોને જોયા. જો હું માનું છું કે આગલા દિવસે નગરના રાજમાર્ગ પર રામ લક્ષ્મણ નીકળ્યા તો શું સીતા સુધી એ વાત નહીં પહોંચી હોય? પહોંચી તો હશે જ, પણ આ રાજકન્યાઓ છે એને ઉત્સુકતા બતાવવાની કે પોતાની પ્રસન્નતા છુપાવવાની ટેવ પડી છે. એટલે સીતા એક કંટ્રોલ કરીને બેઠા છે કે હું જનક નંદિની છું, મારે એવું વર્તન નથી કરવાનું કે મારી સખીઓ મારી હાંસી ઉડાવે. પણ અહીંયા દાસી ખબર લઈને આવી છે કે આપણા ઉપવનમાં બે તેજસ્વી રાજકુમારો છે અને એના વર્ણન કરે છે કે એ સખી હું કેવી રીતે વર્ણન કરું એની શોભાની, કેટલા સુંદર રાજકુમારો છે અને ફૂલોને જે વિનય અને વિનમ્રતાથી ચૂંટી રહ્યા છે. અહીંયા આ સમજવા જેવી વાત છે, ફૂલોને જે વિનમ્રતાથી ચૂંટી રહ્યા છે, ફૂલોને તોડવાની પણ રીત છે. અને કહે છે કે એમાં આ રાજકુમારોનું આખું જીવન, એનું કર્તવ્ય, એનું કુળ આપણને ખબર પડે છે. ફૂલોને ચૂંટવાની વાતથી માણસને જજ કરી શકાય છે, રામાયણ કહી રહી છે આ વાત. સીતાને પણ ઉત્સુકતા રહે છે, એ બધી દાસીઓ સાથે એ રામ લક્ષ્મણને જોવા ગયા છે. સીતા આવ્યા છે, એના પગની ઝાંઝરની ઘૂઘરીઓ રણકી રહી છે, એના હાથના કંગણ બોલી રહ્યા છે. એ ઓઢણીને સંભાળી સીતા ઉપવનમાં પુષ્પવાટિકાને પહેલી વાર રામને જુએ છે. રામના હાથમાં છાબ છે, સીતાના હાથમાં છાબ છે. દૂર માં ભગવતી ગીરા પાર્વતીનું મંદિર છે, એ મંદિરની સાખે મંદિરના છાંયડે રામ અને સીતા પુષ્પવાટિકામાં પહેલી વાર એકબીજાને જુએ છે. અહીંયા તુલસીદાસજી અદ્ભુત વાત લખી છે કે સીતાએ તો રામને જોયા, સીતાએ રામને મન ભરીને જોયા અને એના નેત્રો રામને પી રહ્યા છે, પણ રામની શું અનુભૂતિ છે સીતાના સંદર્ભમાં? તો બહુ સુંદર રીતે વાત મૂકી છે કે અહીંયા રામે પહેલી વાર પોતાની ભાવના, જો રામાયણમાં બહુ ઓછા પ્રસંગો છે જ્યાં રામ પોતાના અંતરની વાત ખોલીને કહે છે, અહીંયા રામે પોતાના અંતરની વાત પોતાના ભ્રાતા લક્ષ્મણને કહે છે. રામ કહે છે કે હું, હે લખન, હું જાણું છું કે રઘુકુળનો હું નાયક છું, હું રઘુકુળનો સુપુત્ર છું, રાજા દશરથનો પુત્ર છું, ઋષિ વશિષ્ઠ મારા ગુરુદેવ છે, પારકી સ્ત્રી પ્રત્યે હું ક્યારેય મોહિત નથી થતો, મારી આંખો એના તરફ આવી રીતે નથી ખેંચાતી, પણ હે લક્ષ્મણ, આ કોણ છે રાજકન્યા જેને જોઈ મારું મન વિચલિત થઈ રહ્યું છે? મને લાગે છે કે આ ભગવાન શિવે માતા પાર્વતીને પહેલી વાર જોયાની ક્ષણ છે. જુઓ આ ક્ષણની પવિત્રતા તુલસીદાસે કેવી સાચવી છે, વાલ્મીકી કેવી સાચવી છે. જ્યારે આપણે લોક રામાયણ પાસે જઈએને, લોક રામાયણ મોટાભાગે તુલસીદાસ અને વાલ્મીકીને બહુ ગણતી નથી, કારણ કે લોક રામાયણના રચયિતા પોતે જ લોકોનો સમૂહ છે, એ લોકોએ રામાયણને પોતાની રીતે રજૂ કરી છે. લોક રામાયણમાં રામ અને સીતાના મિલનની વાત બહુ રસપ્રદ છે. એક ગીત છે આપણે બધાએ સાંભળ્યું છે, રામ લક્ષ્મણ બે બાંધવ રે રામ અહીંયા રામ. એ ગીતમાં જુઓ કે રામને તરસ લાગી છે અને લક્ષ્મણને કીધું કે વનમાં છે રામ લક્ષ્મણ, કે મને તરસ લાગી છે અને લક્ષ્મણ ઘડુલો લઈ પાણી શોધવા નીકળ્યા છે. અને એ સરોવરના કાંઠે, જો એ તળાવડીનું નામ પણ રામ તળાવડી છે, એ રામ સરોવરમાં સીતા પાણી ભરી રહ્યા છે, લક્ષ્મણ પાણી માટે રામ સાથે ગયા છે. અહીંયા એ ઘડુલા સાથે ભરેલા પાણીએ રામે અને સીતા એકબીજાને પહેલી વાર જોયા. સીતાએ રામને પાણી પાયા અને રામ લક્ષ્મણને પૂછે છે કે આ કોણ છે આ રાજકન્યા, એનું નામ પૂછો.
શું છે તમારા નામ, શું છે તમારા કુળ? અને પેલી કહેશે જનક રાજાની બેટરડી સીતા છે અમારા નામ રેરા મૈયા રામ. તો આ લોકગીત એવું કહે છે કે રામ અને સીતા પહેલી વાર એકબીજાને આ રીતે મળ્યા હતા. પણ આપણે ત્યાં ધોળ પદ ખૂબ ગવાય છે, લગ્નોમાં પણ ગવાય છે. એમાં સીતાના કુંવારી સીતાને એક સખી મેણા બોલે, મેણું કહે છે કે આવડા મોટા સીતા બાળ કુંવારા રે. અને પાછું સીતા પોતાની સખીઓ સાથે પાણી ભરવા જાય છે, એ તળાવડીનું નામ પાછું રામ તળાવ છે. આ પણ એક બહુ સિમ્બોલિક ઘટના છે કે રામ નથી આવ્યા મિથિલામાં, રામ તો અયોધ્યામાં બેઠા છે, પણ એ કેવો પરાક્રમ હશે કે તળાવનું નામ રામ છે. તો એ લોકગીત કહે છે કે સોનલાઈ ઢોણી સીતાને રૂપલા ઘડુલો, સાત સાત સૈયરનો સાથ રે પાણી ડાગ્યા તા રામ તળાવે, કે વચલી સૈયર સીતાને મેણલા રે બોલી, આવડા મોટા સીતા કુ વારા રે પાણી ડાગ્યા તા રામ તળાવે. જુઓ, સીતાને સખીએ મેણા બોલ્યા, ઘરે આવીને સીતાએ ઢોલિયા ઢાળ્યા, પાસે બેસી માતાએ પ્રેમથી પૂછ્યું કે શું છે દીકરી તમને દુઃખ? અને લોકગીત કહે છે કે પેટડા દબાવી સીતાએ કીધું માથડા રે દુખ્યા, ને માથડા દબાવી સીતાએ કીધું પેટડા રે દુખ્યા. પણ આ માં છે, માં જાણી ગઈ છે, અને સીતાએ પોતાના મેણડાની વાત કરી. અને પછી તો આપણને બધાને ખબર છે, લોકગીત કહે છે કે ઉગમણા બારના ચોક મારે રસિયા મંડપ રો પાવ્યા, કે મેડીએ ચડીને સીતાજી જુએ જાડી જાનુની વાટલડી રે. તો મેં કહ્યું લોકગીતો અને લોક રામાયણને વાલ્મીકીને તુલસીદાસને પ્રણામ કરીને કહેશે કે તમે છેટા ઊભા રહેજો માણા રાજ, આ અમારી કથા છે, અમે અમારી રીતે રામ અને સીતાનું વર્ણન કરીશું. તો એ પુષ્પવાટિકામાં, મિથિલા નગરીની પુષ્પવાટિકામાં રામ અને સીતા એકબીજાને પહેલી વાર જોઈ રહ્યા છે. સીતા પણ પ્રસન્ન થયા છે, એને લાગ્યું કે મારી આજે પાર્વતીની હું પૂજા કરતી હતી, આજે હું ઉમાદેવીની પૂજા કરતી હતી, એ પૂજા ફળી અને મારા માટે મારા સપનાનો રાજકુમાર આવ્યો છે. સીતા લજ્જિત થયા છે, પુષ્પ એના હાથમાં ફૂલો છે, નેત્રો ઝુકાવેલા છે, સામે રામ એકીટશે સીતાને જોઈ રહ્યા છે. લક્ષ્મણ આ દ્રશ્યના સાક્ષી છે, દાસીઓ આ દ્રશ્યના સાક્ષી છે. અને પછી સખીઓએ કીધું સીતાને કે સીતાજી હવે મોડું થાય છે, અને મોડું થશે તો માતા આપણને પૂછશે કે પુષ્પવાટિકામાં આટલી વાર કેમ લાગી. સીતા લજ્જિત થઈ જાય છે, શરમાય છે, અને છાબ હાથમાં લઈ નીચી નજરોએ ધીમે ધીમે પુષ્પવાટિકામાંથી સીતા બહાર નીકળે છે. સીતા જઈ રહ્યા છે, રામ સીતાને જોઈ રહ્યા છે. તો અહીંયા રામ પોતાનો પ્રેમ અભિવ્યક્ત કરી શક્યા છે. કૃષ્ણની વાત જુદી છે, કૃષ્ણ ક્ષણે ક્ષણે પ્રેમ વ્યક્ત કરી શકે છે, રામ નથી કરી શકતા. પણ તુલસીદાસ કહે છે કે રામે પહેલી વાર સીતા માટેનો પોતાનો અહોભાવ, પોતાનું ખેંચાણ અને આકર્ષણ લક્ષ્મણની સામે રજૂ કર્યું છે કે લક્ષ્મણ આ કંઈક વિધાતાનો એક અંદેશો હોય, વિધાતા એક કંઈક અંગુલી નિર્દેશ કરી રહી છે કે આ રાજકન્યા તરફ મારું મન મોહિત થઈ રહ્યું છે. બંને ભાઈ પાછા આવ્યા છે પુષ્પવાટિકામાંથી, અને રામે ગુરુદેવના ચરણોની સેવા કરી. આવતીકાલ સવારે ગુરુદેવે કીધું કે આપણે ધનુષ્ય યજ્ઞમાં જવાનું છે, સવારનો સમય છે. આખી મિથિલામાં સીતાનો સ્વયંવર છે, ધનુષ્ય યજ્ઞનું આયોજન કર્યું છે. દેશ વિદેશથી, દૂર દૂરથી, દેશાવરથી રાજાઓ પધાર્યા છે. વિશ્વામિત્ર રામ અને લક્ષ્મણને લઈ એ રાજસભામાં આવ્યા છે. બરાબર વચ્ચે શિવધનુષને રાખવામાં આવ્યું છે. જુઓ, એવું કહેવાય છે કે સહસ્ત્ર હાથી આ ધનુષને ખેંચીને લાવ્યા હતા. આ પણ હું માનું છું કે આ પણ બહુ સિમ્બોલિક ઘટના છે. તમને થાય કે ખરેખર હજાર હાથી એટલી અવડો મોટો દરબાર હશે કે હજાર હાથી કેવી રીતે પ્રવેશ્યા? પણ આવી એવી ઘટનાઓ જ્યારે આવે ત્યારે એક ક્ષણે વિચારવાની જરૂર છે કે ધનુષની મહત્તાનું વજન હતું. એ વજન કદાચ પદાર્થ ભાવે નહોતું, પણ એ ધનુષની મહત્તા હતી, એ ધનુષ સાથે જોડાયેલી યશ કીર્તિનું એ વજન હતું કે જેવા તેવા માણસનું, પેલું લોકકથા કહે ને રાંકાઓનું કામ નથી, કે આ ધનુષનું વજન છે. કારણ કે શિવ ધનુષ્ય છે, રાજાઓ બેઠા છે. મહારાજા જનક કહે છે કે હે રાજવીઓ, આ શિવ ધનુષ મારી સીતાએ એક હાથે ઉપાડ્યું છે. નાનપણમાં સીતા આ ધનુષને રમતા હતા. જે કોઈ રાજવી આ ધનુષને ઉપાડશે એને
ઉપાડીને પાછી પણસને ચડાવવાની છે, એને હું મારી પુત્રી સીતા પરણાવીશ. જનકપુરમાં આ ધનુષ આવ્યું કેવી રીતે મહારાજા જનક પાસે? રામાયણમાં આની વાત પણ બહુ સુંદર રીતે વર્ણિત છે. મૂળે એવું છે કે જ્યારે ઈશ્વરનો આશીર્વાદ તમને મળે છે ને ત્યારે એની સાથે એક જવાબદારી જોડાયેલી છે. સમર્થ જનક રાજાના કુળમાં નિમિરાજ નામના એક મહાન રાજા થઈ ગયા છે અને નિમિરાજના પુત્ર દેવવ્રતને થાપણ રૂપે મહાદેવે આ ધનુષ સોંપ્યું હતું અને થાપણ રૂપે મૂકેલું આ ધનુષ જનક રાજાએ સાચવ્યું છે. જુઓ, લોકકથાઓ અને રામાયણમાં એ વાત બહુ અદ્ભુત છે કે મિથિલા નગરીમાં દુષ્કાળ હતો પૂર્વે અને પાણી ક્યાંય નહોતું. પ્રજા પરેશાન હતી કે પાણી નથી તો પાક કેવી રીતે ઉગશે, અનાજ કેવી રીતે આવશે, પ્રજા રીબાઈ રહી છે. ત્યારે લોકકથા એવું કહે છે કે જનક રાજાએ પોતે હળ જોડ્યું. ગુરુ એના ગુરુ શતાનંદે કીધું કે હે રાજા જનક, તમે જો જમીન ખેડશો તો ધરતી પર પાણી આવશે. અને રાજા જનકે બળદ જોડી પોતે રાજા ખેડવા નીકળ્યો છે. આ વાત પણ બહુ સિમ્બોલિક છે કે તમારો શાસક, તમારો નાયક જ્યારે સામાન્ય જનની પીડા સમજે છે, એ પીડામાં પોતાની ભાગીદારી નોંધાવે છે, ત્યારે પરમેશ્વરની કૃપા એ દેશને કે રાજ્યને પ્રાપ્ત થાય છે. રાજા જનકે હળ હાંક્યો અને હળ અધવચ્ચે અટકી ગયું અને પછી કથા કહે છે કે હળ જ્યાં અટક્યું ત્યાં એને કુંભ મળે છે. એ ઘડામાં સીતા સૂતા છે, બાળ સીતા. એટલે સીતાને ધરતીપુત્રી કેમ કે પૃથા કેમ પૃથા? કારણ કે ધરતીમાંથી સીતા મળ્યા છે. એટલે કથા એવું કહે છે કે સીતાનો જન્મ નથી થયો, સીતા ભૂમિમાંથી, ભૂમિપુત્રી હતી, ધરતીમાંથી સીતા પ્રાપ્ત થયા છે. તો તમે જુઓ, જેણે આપ્યું છે એણે માગ્યું પણ છે. આ જ સીતા પાછા ધરતીમાં સમાયા છે. એટલે રાજા જનકને આ પુત્રી પ્રાપ્ત થાય છે. શતાનંદ કહે છે કે હે રાજા જનક, આ પુત્રી તમારું કલ્યાણ કરવા માટે ધરતી પર આવી છે. અને જેવી રાજા જનકે પુત્રીને હાથમાં લીધી કે આકાશમાં ગાજવીજ સાથે વાદળાઓ ઉમટ્યા અને ધોધમાર વરસાદ મિથિલા નગરી ઉપર. એટલે મિથિલાના દુષ્કાળનો અંત નહોતો, આ સમયની તરસ છીપાવવાની હતી. સીતા આવ્યા અને સમય તૃપ્ત થયો, વરસાદ આવ્યો અને રાજા જનકે સીતાને ગળે લગાડ્યા. આ સીતા જનક પુત્રી, આ વૈદેહી જેને કહીએ છીએ, એ ભૂમિમાંથી રાજા જનકને પ્રાપ્ત થઈ. તમને ખબર છે પુરાણોની અને લોકકથાની એક વાત એવી પણ છે કે આ લોકકથા એવું પણ કહે છે કે સીતા છે એ રાવણનો વધ કરવા માટે જ ધરતી ઉપર આવ્યા હતા. એવું પણ કહેવાય છે કે એ સૌથી પહેલાં રાવણને મળ્યા હતા. આવી પણ લોકકથાઓ છે. અને એ માન સરોવરમાં સીતાનો જન્મ થયો હતો, એટલે કે સીતા પ્રાપ્ત થયા હતા માન સરોવરના કમળ ઉપર. આવી પણ એક લોકકથા છે. એક લોકકથા એવી પણ છે કે સીતા છે આદિશક્તિ પરાશક્તિ એનું સ્વરૂપ છે. દુર્ગાએ મહિષાસુરનો વધ કર્યો, એ જ દુર્ગાની એક પરાશક્તિ સીતા બનીને ધરતી ઉપર આવી રાવણનો વધ કરવા માટે. અલગ અલગ કથાઓ છે પણ કથાના કેન્દ્રસ્થાને એક વાત મુખ્ય છે કે સીતાનો જન્મ નથી થયો, સીતા પ્રાપ્ત થયા છે. જુઓ, જનક દેહી છતાં વિદેહી અને વિદેહી છે એટલે એના ઘરે વૈદેહી આવ્યા. એટલે રાજા કહે છે, સૌ રાજા જનક સૌ રાજાને કહી રહ્યા છે કે આ શિવ ધનુષ આટલો પ્રતાપી છે. તામિલ રામાયણનો એક પ્રસંગ બહુ રસપ્રદ છે કે સીતા નાના હતા, રમી રહ્યા હતા અને એ ઢીંગલી પોતિયા બધી દાસીઓ સખીઓ સાથે રમતા રમતા સીતા પહેલાં શિવ ધનુષને રાખ્યું છે પૂજામાં, એ ઓરડામાં આવ્યા અને સીતાના વાળ, તામિલ રામાયણ કહે છે કે બહુ ઘૂંઘરાળા વાળ હતા સીતાના, એ ઢીંગલી પડી ગઈ. એ પડેલી ઢીંગલી લેવા સીતા ઝૂક્યા એટલે પહેલાં એના ઘૂંઘરાળા વાળથી શિવ ધનુષ ઉપર આવ્યા અને પછી સીતા ઊભા થયા. હવે તામિલ રામાયણ કહે છે કે સીતા ચાલતા થયા, દોડતા થયા ઢીંગલીને લઈને અને એના વાળમાં ભરાયેલું શિવ ધનુષ પાછળ ઢસડાઈ રહ્યું છે. તમે જુઓ, આમ કેટલી રસપ્રદ વાત છે કે આટલું વજનદાર શિવ ધનુષ સીતાના વાળમાં ગૂંચવાઈ ગયું અને સીતા દોડી રહ્યા છે ઢીંગલી લઈને અને એને ખબર નથી પાછળ શિવ ધનુષ ઢસડાઈ રહ્યું છે. અને અટારીમાંથી, મહેલની અટારીમાંથી રાજા જનકે આ દ્રશ્ય જોયું કે આટલું મહાન શિવ ધનુષ મારી પુત્રીના વાળમાં ભરાઈ ગયું છે ને પુત્રી એને ખેંચી લે છે ને દીકરીને ખબર પણ નથી કે મારી પાછળ શિવ ધનુષ ઢસડાઈ રહ્યું છે. આ પણ લોકકથા છે. એક લોકકથા એવી છે કે સીતાને ઢીંગલીઓના લગ્ન માટે મંડપ રોપવો હતો. એ મંડપ રોપવા માટે, મંડપને ટેકા માટે પિતાના પૂજાઘરમાંથી શિવધનુષ લઈ આવ્યા. ઉંચકીને શિવધનુષના ટેકે સીતાએ ઢીંગલીનો માંડવો બનાવ્યો. જો આ લોકકથાને પણ હું એવી રીતે એની બ્યુટી જુઓ તમે કે જે શિવધનુષના ટેકે સીતાએ પોતાની ઢીંગલીનો માંડવો બનાવ્યો હતો એ શિવધનુષ સીતાનો મંડપ બનાવશે. આ વાત પણ કેટલી રસપ્રદ છે. તો રાજા જનકે સૌ રાજવીઓને કીધું કે આપ આગળ આવો અને આ શિવધનુષને પણસ ચડાવો તો મારી પુત્રી તમને હું પરણાવું. વારાફરતી સૌ રાજવીઓ આવ્યા છે, સીતા પણ બેઠા છે અને જોઈ રહ્યા છે પણ મનોમન
એ માં ભગવતીને, માં ભવાનીને પ્રાર્થના કરી રહ્યા છે કે હે ભવાની, હે જગદંબા, મેં ગઈકાલે એક દિવ્ય રાજકુમાર જોયો છે, અત્યારે મારી સામે બેઠો છે અને રાજાએ પરિચય કરાવ્યો છે કે આ તો દશરથ પુત્ર રામ છે. કે હે દેવી, હું મારા મનની ઈચ્છા તમારી સામે વ્યક્ત કરું છું. જુઓ, મોટાભાગે આપણે એવું કહીએ છીએ કે સ્ત્રીઓ પોતાના મનની વાત નથી કરતી, પણ રામચરિત માનસમાં સીતા ભગવતી ભવાનીને પ્રાર્થના કરીને કહે છે કે મેં જેટલી પણ પૂજા કરી હોય, જેટલી પણ અર્ચના કરી હોય, જેટલા પણ વ્રતો કર્યા હોય, એ વ્રતોનું ફળ તમારે આપવું હોય તો એ ફળ રામના નામે મને આપજો. એ ભગવતી, હું ઈચ્છા કરું છું કે રામ આગળ આવે, શિવધનુષને ઉપાડે. ભગવતી કદાચ એ પ્રાર્થના સાંભળી લીધી. સૌ રાજવીએ પ્રયત્ન કર્યો. તમને ખબર છે કે એક કથા એવી પણ છે કે રાવણ પણ સીતાના સ્વયંવરમાં આવ્યો હતો. આ કથા છે, લોકરામાયણમાં પણ છે આ કથા. કાકભૂષણજી મહારાજ પણ આ કથા કહે છે કે રાવણ પોતે આવ્યો હતો જનકપુરમાં, મિથિલા નગરીમાં, એને શિવધનુષને ઉચકવાનો પ્રયત્ન કર્યો, પણ એનાથી ઉચકાયું ને શિવધનુષ. અને સૌ કોઈ, સીતા વધારે ભયભીત હતા કે મારે રાવણને પરણવું પડશે, પણ રાવણથી એ શિવધનુષ ઉચકાયું નહીં અને એણે શિવધનુષ એના, જો શિવનો ભક્ત છે જેણે કૈલાસ પર્વતને એકાથે ઉચકી લીધું છે અને પછી એના અભિમાનને ઓગાળવા માટે શિવજી પોતાના જમણા પગનો અંગૂઠો દબાવે છે માત્ર, અને આખે આખા પર્વત નીચે રાવણનો હાથ આવી જાય છે અને પછી શિવ સ્તુતિ કરે, કારણ કે પાર્વતી ભયભીત થયા હતા શિવને કે આ કૈલાસ પર્વત કેમ ડોલી રહ્યો છે. ત્યારે શિવે કહ્યું કે મારો પરમ ભક્ત રાવણ કૈલાસ પર્વતને પોતાના એક હાથ ઉપર ઉચકી રહ્યો છે. રાવણનું અભિમાન ઓગાળવા શિવજીએ પોતાના જમણા પગનો અંગૂઠો દબાવ્યો, રાવણનો હાથ ત્યાં પર્વતમાં ફસાયો અને પછી રાવણ એ શિવ તાંડવ સ્તોત્ર દ્વારા શિવની સ્તુતિ કરે છે. તો એ રાવણ જેને કૈલાસ પર્વત ઉચકી લીધો હતો, એ રાવણ શિવધનુષ્ય ન ઉચકી શક્યો, કારણ કે આ પણ ભવાનીની ઈચ્છા હતી. હવે આપણે ત્યાં એવ્રત જેવ્રતને મુલાકાત કરીએ છીએ ને, સૌરાષ્ટ્રમાં એ પરંપરા આજે પણ જીવિત છે. સારો વર, ઉત્તમ સાસરિયું મળે એના માટે કન્યાઓ આ ગૌરી વ્રત કરે છે, એવ્રત જેવ્રત. તો હું માનું છું કે કદાચ સીતાથી આ પરંપરા ચાલી આવતી હશે. સીતાએ એવ્રત જેવ્રત ગૌરી વ્રત પાર્વતીને જ પ્રાર્થના કરી હતી અને આ કુમારિકાઓ આજે પણ પૂજાનો થાળ લઈ ગૌરી પૂજા કરે છે, ગૌરી માને ઉત્તમ વર મળે એના માટેની પ્રાર્થના કરે છે. તો કદાચ આ પરંપરાની શરૂઆત સીતાએ પણ કરી હશે. રૂકમણી પણ મને યાદ આવે છે અત્યારે, કારણ કે રૂકમણીએ પણ મા ભવાની, મા ભગવતી પાર્વતીને પ્રાર્થના કરી હતી કે હે ભગવતી, હું કૃષ્ણને પ્રેમ કરું છું, મારા વિવાહ શિશુપાલ સાથે ન થાય એના માટે હું તમને હાથ જોડીને કરબદ્ધ વિનંતી કરું છું કે કૃષ્ણને બોલાવો અને કૃષ્ણને કહો મારી સાથે વિવાહ કરે. આ પણ રૂકમણીની પ્રાર્થના હતી. સૌરાષ્ટ્રમાં મહુવા પાસે ભવાની મંદિર છે. કથા એવું કહેવાય છે, લોકકથા એવું કહે છે કે આ એ જ ભવાની મંદિર છે જ્યાં રૂકમણીએ પ્રાર્થના કરી હતી, આ એ જ ભવાની મંદિર છે જ્યાં કૃષ્ણ પોતે આવ્યા હતા, રૂકમણીનું અપહરણ કરી ભવાની મંદિરથી એને માધુપુરા લઈ ગયા હતા લગ્ન માટે. હવે ભૌગોલિક દ્રષ્ટિએ વિચારું તો વિદર્ભ, એટલે વિદર્ભ માટે બે વસ્તુ કહેવાય છે. એક કથા એવી છે કે વિદર્ભ એટલે મહારાષ્ટ્ર, મહારાષ્ટ્રનો વિદર્ભ એ રૂકમણીનો દેશ હતો. બીજી કથા એવું કહે છે કે પૂર્વ બાજુ, જે આપણે કહેવાય ને કે આસામને એ બાજુ વિદર્ભ આવ્યું હતું એટલે રૂકમણી ત્યાંના હતા. આવી બે કથાઓ છે, પણ હું જો મહારાષ્ટ્રની વિદર્ભની ભૂમિકાને સમજું તો મને સમજાય છે કે બરાબર છે, મહારાષ્ટ્ર પાસે વિદર્ભમાં રૂકમણી હતા, તો ત્યાંથી મહુવાનો દરિયાકાંઠો, દરિયાનો પટ્ટો જ છે. તમે જુઓ કે દરિયાના પટ્ટે ત્યાં, કારણ કે રાજ મોટું હતું એટલે ત્યાં બરાબર સીતા આવ્યા, રૂકમણી આવ્યા હશે ભવાનીની પૂજા કરવા માટે અને કૃષ્ણે ત્યાંથી અપહરણ કર્યું. એટલે મહુવાથી પટ્ટો તમે જુઓ પોરબંદર માધુપુરા અને ત્યાંથી દ્વારિકા, એટલે તમને ભૌગોલિક રીતે આ વાતને વધારે સત્ય પણ લાગે તમને. તો ભવાની એ અવ્યક્ત ભાવનાઓની દેવી છે અને અવ્યક્ત ભાવના જ્યાં વ્યક્ત થઈ કે હે આદિશક્તિ, રામ જ આ ધનુષનો ભંગ કરે. અહીંયા રામાયણમાં વાત છે કે રાજા જનક બહુ દુઃખી થઈ ગયા કે કોઈ રાજવી તોડી નથી શક્યા, રાવણ પણ જતો રહ્યો. પેલું આપણે કહે છે ને કે લંકા તે ગઢથી રાવણ આવ્યો સાહે લડી, લંકા તે ગઢથી રાવણ આવ્યો, એ આવ્યા મોટા મોટા ભૂપ, આવ્યા મોટા મોટા ભૂપ, રાજા જનક ઘેરે માંડવો. રાજા જનક દુઃખી થયા છે એટલે કહે છે કે હે રાજવીઓ, મને લાગે છે કે હવે આ ધરતી ઉપર, આ પૃથ્વી પર ક્ષત્રિયો નથી બચ્યા, એવા ક્ષત્રિયો જેના બાહુબળમાં, કાંડાઓમાં જોર હોય કે શિવધનુષને ઉચકી શકે. રાજા જનક દુઃખી થયા છે અને લક્ષ્મણને ક્રોધ આવ્યો છે. લક્ષ્મણ એ શેષનાગનો અવતાર છે, ક્રોધ એના સ્વભાવમાં છે. લક્ષ્મણ એકદમ ઉગ્ર ભાવે કહે છે કે હે મહારાજા જનક, આ સભામાં રઘુકુળ નંદન શ્રી રામ બિરાજમાન છે અને મારા મોટા ભાઈ રામના હોવા છતાં તમે એવું કેમ કહી શકો કે આ ધરતી ઉપર ક્ષત્રિય નથી? જો મારો ભાઈ મને આજ્ઞા આપે તો હમણાં હું શિવધનુષના ટુકડાઓ કરી નાખું.
આ શિવધનુષ ને મારા હાથમાં હું ચોળીને ચકનાચૂર કરી નાખું. તમારાથી એવું કેમ બોલાય કે આ ધરતી ઉપર રાજા કોઈ ક્ષત્રિય નથી, બળવાન પરાક્રમી ક્ષત્રિય નથી? લક્ષ્મણના ક્રોધને રામ શાંત પાડે છે. અહીંયા રામ ગુરુ સામે જુએ છે. વિશ્વામિત્ર ઈશારાથી કહે છે કે હે રામ, આપ જાઓ, રાજા જનકની પીડા જે છે એ પીડાને શાંત કરો. જો પરિતાપને હણવામાં રામ હંમેશા આગળ આવ્યા છે. પછી અહલ્યાની વાત હોય કે રાજા જનકની વાત હોય, રામ ઊભા થાય છે, સભાને પ્રણામ કરે છે. રામ એક નજર સીતાની સમક્ષ, અહીંયા રામ અને સીતાની નજરો ફરીવાર મળે છે. રામે કીધું, જનકને પ્રણામ કરી શિવધનુષ તરફ આગળ વધ્યા છે. રામે મનોમન મહાદેવનું સ્મરણ કર્યું છે. એક બહુ રસપ્રદ વાત છે ને રામાયણની, કે શિવને પૂછે છે પાર્વતી કે તમે જે નામ જાપ કરો છો આંખ બંધ કરીએ, કોનું નામ જાપ કરો છો? શિવ કહે છે હું રામનું નામ જાપ કરું છું. રામને પૂછવામાં આવે છે કે તમે કોનું નામ જાપ કરો છો, તો રામ કહે છે હું શિવનું નામ જાપ કરું છું. એટલે તમે જુઓ, રામ શિવ ને શિવ રામ. ધનુષ્ય પાસે આવી રામ હાથ જોડે છે, પ્રાર્થના કરે છે કરબદ્ધ, અને ધનુષને હાથમાં ઉપાડે છે. પણસ ચડાવવાની વાત તો એક બાજુ, રામ એ શિવ ધનુષના બે ટુકડા કરે છે મધ્યમાંથી. વીજળીના કડાકા થાય છે પ્રચંડ, અને રાજાઓ અચંબિત થઈ ગયા કે ન માત્ર ઉચકી લીધું પણ શિવધનુષને તોડ્યું. હવે પ્રશ્ન તમને થાય કે રામે શિવધનુષ શું કામ તોડ્યું? ખાલી પણસ જ ચડાવવાની હતી, એને ધનુષ કેમ તોડ્યું? એનો એક જવાબ એવો પણ છે, નરેન્દ્ર કોહલી પોતાની નવલકથામાં આપે છે કે આપણે એક મુદ્દો છે, આપણે એક વિચાર છે, જો શિવધનુષ રાક્ષસોના, કારણ કે રાવણ જોઈને ગયો હતો શિવધનુષ, રાવણ જે શિવ ભક્ત છે એણે જોયું કે મિથિલામાં શિવધનુષ છે, અસુરો સુધી આ શિવધનુષ પહોંચ્યું હોત તો આ શિવધનુષનો દુરુપયોગ થયો હોત. એટલે દેવતાઓનો આશીર્વાદ દુરુપયોગ થાય એ પહેલાં નષ્ટ થાય એ રામે મેકશ્યોર કર્યું. એટલે જે ધનુષ માત્ર ઉચકવાનું હતું એ ધનુષ રામે એટલે તોડ્યું કે આ ધનુષ કાલ સવારે કોઈ બીજા અસુરોના હાથમાં ગયું તો સૃષ્ટિનું નિકંદન નીકળી જશે. એટલા માટે રામે શિવધનુષને તોડ્યું. અને ચારે બાજુ જય જયકાર થયો છે, કારણ કે રામે ધનુષ તોડ્યું, સીતા સાથે રામના વિવાહ નક્કી થયા છે. જે આ ધનુષના નિમિત્તતા જનક સુધી પહોંચાડવા માટે એ પરશુરામ આવ્યા છે, ક્રોધે ભરાયા પરશુરામ. એણે કીધું કે હે મહારાજા જનક, આ થાપણ રૂપે મૂકેલું શિવધનુષ કોણે તોડ્યું? રામ અને પરશુરામ બંને સામસામા, બંને વિષ્ણુ ભગવાનના અવતારો છે. એટલે ક્રોધે ભરાયેલા પરશુરામ અને જોઈ રહ્યા છે રામને. અને અહીંયા પણ લક્ષ્મણ પાછા કૂદી પડ્યા છે. લક્ષ્મણ કહે છે કે એક ઋષિમુનિને શું ફરક પડે શિવધનુષ હોય કે ના હોય? રામ એને શાંત પાડે છે કે લક્ષ્મણ, જો ક્રોધની સામે ક્રોધ ઊભો રહેશે, મહાત્મા ગાંધી કહે છે કે આંખની સામે આંખ કાઢશે તો દુનિયા અંધ થઈ જશે. ક્રોધની સામે ક્રોધ ક્યારેય શાંત નથી કરતો, અગ્નિને શાંત કરવા માટે જળ જોઈએ છે. એટલે ક્રોધની સામે રામ ઊભા છે. રામ પેલું જે વિષ્ણુ ધનુષ્ય છે એ વિષ્ણુ ધનુષ્ય હાથમાં લઈ અને એની પર્ણસ ચડાવે છે. અહીંયા રામમાં પરશુરામને ભગવાન વિષ્ણુના દિવ્ય દર્શન થાય છે અને પરશુરામ સમજી જાય છે કે પ્રભુનો અવતાર થયો, આ સ્વયં સાતમો અવતાર છે. એટલે પરશુરામ પ્રણામ કરી રામની સ્તુતિ કરે છે, રામ અને સીતાને આશીર્વાદ આપે છે. પરશુરામ ત્યાંથી વિદાય લે છે. અહીંયા સીતાએ જયમાળા પહેરાવી રામના ગળામાં. લોકકથામાં બહુ રસપ્રદ એક વાત એવી પણ છે કે શિવધનુષ તોડતી વખતે રામ સીતાને જોઈ રહ્યા છે. અટારીમાં બેઠા બેઠા સીતા મનથી મનોમન રામને કહી રહ્યા છે કે હવે આગળ વધો રઘુનંદન, હવે શિવધનુષનો ઉદ્ધાર કરો ને મારું કલ્યાણ કરો. પણ રામ સમય લઈ રહ્યા છે, સીતાને એકીટેશે જોઈ રહ્યા છે. જાણે રામ સીતાને, સીતા રાહ નથી જોઈ શકતા એ વાતની રામ મજા લઈ રહ્યા છે. સીતા કહે છે કેટલી વાર જેના માટે ધરતી પર આવ્યા છે લીલા આગળ વધારો. પણ રામ કહે છે કે હું તમને એક નજરે જોઈ લઉં, કારણ કે હવે આ કુવારે આ સીતા પહેલી વાર ને છેલ્લી વાર હું જોઈ રહ્યો છું. હવે પછી આપ રઘુકુળની પુત્ર વધુ બનવાના છો, એટલે કુવારી સીતાને હું મન ભરીને જોઈ લઉં. એટલે રામ છે શિવધનુષ્ય તોડતા વાર લગાડે છે અને સીતાની પ્રતીક્ષાનો કોઈ અંત જ નથી આવતો, આ લોક રામાયણ કહે છે. એટલે જ્યારે જયમાળા પ્રસંગ આવે છે, જે આપણે નાનપણમાં તો સાંભળીને મોટા થયા છે ને, શ્રી રઘુકુલ કોમલ કમલ નયન કો પહેનાઓ જયમાલા, પહેનાઓ જયમાલા. પણ સીતા વાર લગાડે છે, રામ પોતાનું મસ્તક ઝુકાવીને ઊભા છે, સીતા જયમાળા નથી પહેરાવતા. હવે રામ મનોમન કહી રહ્યા છે કે હવે તમે કેમ વાર લગાડો છો? ત્યારે સીતા મનોમન કહે છે કે તમને પણ સમજાય ને કે કોઈ પ્રતીક્ષા કરે તો પ્રતીક્ષાની અનુભૂતિ શું હોય, એટલે જાઓ હું આટલી ઝડપથી જયમાળા નહીં પહેરાવું. રામ ફરી કહે છે કે સમસ્ત જનકપુરી જોઈ રહી છે
રાજાઓ જોઈ રહ્યા છે, મહારાજા જનક જોઈ રહ્યા છે, વિશ્વામિત્ર જોઈ રહ્યા છે, સીતા હવે તો જયમાળા પહેરાવો. કોઈકને એવું લાગશે કે તમે પ્રસન્ન નથી મારી સાથે વિવાહ કરવાની વાતે. પણ સીતા કહે છે, હું અત્યારે કુવારા રામને જોઈ રહી છું. આ ક્ષણે હું જ્યારે જયમાળા પહેરાવીશ ત્યારે મારા સ્વામી રામ હશે, એટલે હું એક પ્રેમી રામને મન ભરીને જોઈ લઉં આંખોમાં. તમે જુઓ આ વાત કેટલી રસપ્રદ છે કે હું પ્રેમી રામને જોઈ લઉં, કારણ કે જયમાળા જેવી ગળામાં જશે એટલે પ્રેમી પતિ બનવાના છે. પણ મને છે કે હે રઘુનંદન, હું મારી આંખોથી પ્રેમી સ્વરૂપ રામને મન ભરીને જોઉં. એટલે જેટલી વાર રામે ધનુષ તોડવામાં લગાડી એટલી જ વાર સીતાએ જયમાલા પહેરાવવામાં લગાડી. રામ સીતાનું જયમાલા પૂરી થાય છે, સમગ્ર જનકપુરીમાં જય જયકાર થાય છે. રામ સીતાના એક રીતે વિવાહ થઈ ગયા. આ ગાંધર્વ વિવાહની પરંપરા હતી. રાજા જનક અતિ પ્રસન્ન છે. મહર્ષિ શતાનંદ જેના કુળગુરુ છે કહે છે કે હે જનક, આપણે ત્યાં વિવાહની આ વિધિ પૂર્ણ થઈ છે, પણ આપણે સપ્તવેદીના એ મંત્રોને તો ન્યાય આપીશું. રાજા દશરથને તો ખબર પડવી જોઈએ કે એના પુત્રના વિવાહ નિર્ધારિત થયા છે. આપ આમંત્રણ મોકલાવો. વિશ્વામિત્ર પણ કહે છે, હે જનક, રાજા દશરથ પ્રસન્ન થશે, કારણ કે તમસરી ખો જો વેવાય મળે તો કયો રાજા પ્રસન્ન ન થાય. રામ અને સીતા વિશ્વામિત્રના ચરણોમાં વંદન કરે છે. ઋષિ આ નવયુગલને આશીર્વાદ આપી રહ્યા છે. હું માનું છું કે આ ક્ષણે વિશ્વામિત્રના મનમાં, કારણ કે મહાતપસ્વી ઋષિ હતા, એમના મને રામાયણનું પ્રથમ ચરણ પૂર્ણ થયું, કારણ કે રામ અને સીતાનું મિલન થયું. રામ અને સીતાના મિલનથી જગતનું કલ્યાણ થવાનું છે, જગતનો ઉદ્ધાર થવાનો છે, એક નવી યાત્રા શરૂ થવાની છે. એ યાત્રા જેની અનેકો લોકો રાહ જોઈ રહ્યા છે. આ દિવ્ય વિવાહની વાત આપણે કરવાના છીએ. રામ સીતાના દિવ્ય વિવાહ પછી રામ રાજાભિષેક તરફ આપણે આગળ વધવાના છીએ. આ વિવાહની વાતો બહુ રસપ્રદ છે, અને વિવાહ તો કોને માહલવા ન ગમે. આપ સૌને રામ સીતાના વિવાહ માટે આગોતરું નિમંત્રણ પાઠવું છું. લગ્ન, આપણે ત્યાં લગ્નનું એક ખાસ મહત્વ છે. લગ્ન એટલે માત્ર એક પ્રવૃત્તિ નથી, એક ઉત્સવ છે. કેટલાય દિવસો સુધી, અને હું તો માનું છું કે બાળક જન્મે ને ત્યારથી મા બાપ બાળકના લગ્નને મનમાં રાખીને મોટા કરતા હોય છે. દીકરીના વિવાહ એક જુદી વાત છે, દીકરાના વિવાહ જુદી વાત છે, અને આજે તો આપણે રામ અને સીતાના વિવાહની વાત કરવાના છીએ. લગ્ન આપણા 16 સંસ્કારનો ભાગ છે, અને લગ્ન સાથે ભારતીય પરંપરા જોડાયેલી છે, એની સાથે આસ્થા જોડાયેલી છે. અને જ્યારે હું સીતારામની વાત કરું, તમે જુઓ કે અખંડ સૌભાગ્યવતી ભવ એ આશીર્વાદમાં પણ સીતા છે. એટલે આપણે ત્યાં કહીએ છીએ ને, તને સાચવે સીતા સતી અખંડ સૌભાગ્યવતી. એટલે સમજાય છે કે રામ અને સીતા આદર્શ લગ્ન જીવનનું એક આદર્શ દંપતી છે. ત્યારે એના વિવાહ તો બહુ સામાન્ય નહીં રહ્યા હોય. રામાયણનો આ એક રસપ્રદ પ્રસંગ છે. અને છે ને, સીતા અને રામના વિવાહમાં આપણને કન્યા પક્ષ અને વર પક્ષની જવાબદારીનું પણ ભાન થાય છે. અત્યારે હવે એક દેખાદેખીના લગ્નો શરૂ થયા છે, જ્યાં સંપત્તિનું પ્રદર્શન લગ્નનો એક ભાગ થયો છે, ત્યારે રામ અને સીતાના વિવાહ એક દીવાદાંડી છે. એ વિવાહની વાત હવે મારે કરવી છે. આપણે જાણ્યું કે જનકપુરમાં રામે શિવધનુષનો ભંગ કર્યો અને સીતા રામને વર્યા. અહીંયા મજા એ વાતની છે કે આ વૈદિક યુગ અને પ્રાચીન યુગમાં લગ્ન, જુઓ આ પરંપરાનું કેટલું મહત્વ છે. ગંધર્વ વિવાહ આપણે ત્યાં જોડાયેલા છે, એટલે સીતાએ રામના ગળામાં વરમાળા પહેરાવી વિવાહ તો થયા, પણ હવે સામાજિક રીતે જ્યાં વરપક્ષને જાણ કરવામાં આવે છે એવા વિવાહ કરવાના છે. અત્યારે આપણે ઇમેજિન કરી શકીએ કે આપણા ઘરે દીકરો પરણી ગયો છે, અને હવે સંદેશો આવે છે કે તમારા દીકરાના વિવાહ તો થઈ ગયા છે, હવે તમારે ફોર્માલિટી માટે જાન લઈને આવવાનું છે. અત્યારે સેજ આપણને આમ રૂચે નહીં, પણ રામાયણની આ કથા અને આ પ્રસંગ હવે બહુ રસપ્રદ છે કે જનકપુરમાં વિશ્વામિત્ર સાથે ગયેલા રામ ધનુષ્ય ભંગ કરી સીતાને વરી ચૂક્યા છે, અને હવે એ ફોર્માલિટીના ભાગરૂપે દેવવ્રત નામનો દૂત અયોધ્યામાં આવ્યો છે. રાજદરબાર ભરી મહારાજા દશરથ ઋષિ વશિષ્ઠ સાથે, સુમંત સાથે આખો રાજદરબાર બેઠો છે, પણ દશરથના મનમાં હજુ પણ રામનો વિયોગ છે. સંતાન જ્યારે ઘરે મોડું આવે છે ને, ત્યારે મા બાપના મનમાં કઈ કેટલીય શંકાઓ કુશંકાઓ ચાલતી હોય છે. અને આપણા સમાજમાં તો એમ કહે છે કે વેળા કવેળાએ ખરાબ વિચાર ના આવે તો એ મા બાપ ના કહેવાય. એટલે વિશ્વામિત્ર સાથે રામ અને લક્ષ્મણ ગયા તો છે યજ્ઞની રક્ષા કરવા માટે, પણ દશરથના મનમાં સતત રામનો વિયોગ ચાલે છે કે રામ ક્યારે પાછા આવશે, રામ ક્યારે પાછા આવશે. વિધિની વક્રતા જુઓ કે દશરથને ખબર નથી કે આ વિયોગ બહુ લાંબો ચાલવાનો છે. અને એવા સમયે જનકપુરમાંથી દેવવ્રત દૂત આવે છે. આવીને રાજા દશરથને પ્રણામ કરે છે અને કહે છે કે હે મહારાજ,
હું જનકપુરથી પધાર્યો છું, મારું નામ દેવવ્રત છે અને મારે તમને એક શુભ સમાચાર આપવાના છે. જ્યારે તમે કોઈ વિશે વિચારી રહ્યા હો અને એ સમયે એના જ સમાચાર તમારા સુધી પહોંચે ત્યારે તમને લાગે કે ભગવાન હજુ પણ મને સાંભળે છે, અને એવી જ અનુભૂતિ અહીંયા રાજા દશરથને થાય છે. દેવવ્રત આવીને કહે છે કે હે મહાભાગ, તમારા પુત્ર શ્રી રામે જનકપુરમાં આવીને શિવધનુષનો ભંગ કર્યો છે. અમારી રાજકુંવરી સીતા સાથે એના વિવાહ નિશ્ચિત થયા છે. દશરથ તો પ્રસન્ન થયા, પણ હવે જે વાત આ દેવવ્રત કરી રહ્યો છે એ સમગ્ર અયોધ્યા માટે છે કે તમારો પુત્ર, તમારો આ યુવરાજ, તમારો જે રાજકુંવર છે એ કેટલો સમર્થવાન છે. કારણ કે અહીંયા હવે પરશુરામની વાત આવે છે. આપણે ત્યાં વિષ્ણુના 24 અવતારોમાં પણ પરશુરામની એક જગ્યા છે. એટલે દેવવ્રત કહે છે કે ધનુષ્ય ભંગ કર્યો એ કંઈ બહુ મોટી વાત નથી, પણ મોટી વાત એ છે કે તમારા પુત્ર રામે પરશુરામના ક્રોધને નાથ્યો છે. પરશુરામ આવ્યા કારણ કે શિવ ધનુષ એનો અધિકાર હતો અને ધનુષ જનકપુરમાં સચવાયેલો હતો. રામે ભંગ કર્યો, પરશુરામ ક્રોધમાં હતા અને રામે એને શાંત કર્યા. એટલું જ નહીં, વૈષ્ણવી ભગવાન વિષ્ણુનું ધનુષ રામ તરફ ધરવામાં આવ્યું. રામે એ ધનુષની પ્રત્યંચા ચડાવી બાણ આપ્યું એટલે પરશુરામ જાણી ગયા કે આ દેવનો અવતાર છે, ભગવાનનો જન્મ થઈ ચૂક્યો છે. પરશુરામે પ્રણામ કર્યા, રામને આશીર્વાદ આપ્યા, સીતાને અખંડ સૌભાગ્યવતી કહી પરશુરામ પાછા મહેન્દ્ર પર્વત પર તપસ્યા કરવા જતા રહ્યા છે. દેવવ્રતે જ્યારે આ કથા કહી ત્યારે દશરથની આંખોમાં આંસુ સમાતા નથી. દશરથનું મન ભરાઈ આવ્યું અને થયું કે બસ આટલું સાંભળવા માટે જ હું જીવતો હતો. એને સુમંતની સામે જોયુંને કીધું કે હવે આમાં મારે શું કહેવાનું, મારા રામે ન માત્ર વિવાહ કર્યા પણ મારા રામે રઘુકુળનું ગૌરવ વધાર્યું. પરશુરામ જેવા ક્રોધિત એ ક્રોધાયમાન ઋષિ જે ગમે ત્યારે શ્રાપ આપી દે એવા પરશુરામના ક્રોધને પણ શાંત કર્યો છે. અહીંયા રાજા રામનું પહેલું લક્ષણ દશરથને દેખાડો. આપણે જ્યારે ભાવાવેશમાં આવી જઈએ ને ત્યારે આપણને વડીલોની જરૂર પડે, કારણ કે માણસ બહુ દુઃખી હોય ને ત્યારે દિશાશૂન્ય હોય અને બહુ હરખમાં આવે ને ત્યારે દિશાશૂન્ય હોય. એટલે વડીલો ઘણીવાર એવું કહેતા હોય છે આપણને કે બહુ પ્રસન્ન હોય ને ત્યારે વચન ના આપવું અને બહુ ક્રોધમાં હોય ને ત્યારે પ્રતિજ્ઞા ન લેવી. જુઓ, આ ભાવાવેશમાં દશરથ એક વચન આપી ચૂક્યા છે અને વચન નડવાનું છે. રામાયણ મહાભારતની આ મજા છે કે વચન કેવા વિસંવાદ સર્જે છે એનું પ્રત્યક્ષ ઉદાહરણ છે. એટલે દશરથ એકદમ પ્રસન્ન છે, પણ એ જાણે છે કે મારે વડીલને પૂછવું પડે. એટલે વશિષ્ઠ મહારાજને કહે છે કે પ્રભુ આમાં કહો, મારે શું કરવાનું છે. વશિષ્ઠ કહે છે કે સૌથી પહેલાં તો આ જે દૂત આવ્યા છે ને દેવવ્રત, એનું સન્માન કરો, કારણ કે દૂત આપણે ત્યાં બહુ જ સન્માનીય છે અને દૂત ઉપર આપણે ઘા નથી કરતા. આ દૂતની વાત કરું છું એટલે મને મહાભારતના કૃષ્ણ પણ યાદ આવે છે, જે શાંતિ દૂત બનીને ગયા છે ધૃતરાષ્ટ્રના દરબારમાં અને કહ્યું છે કે પાંડવને 5 ગામ આપો. કદાચ એ વખતે દુર્યોધને જો દૂતનું સન્માન કર્યું હોત તો મહાભારત થયું ન હોત. અહીંયા દેવવ્રત દૂત બનીને આવ્યા છે રામ અને સીતાના વિવાહની વાત લઈને. એટલે વશિષ્ઠની આજ્ઞા માની રાજા દશરથે દેવવ્રતનું સન્માન કર્યું છે અને રત્નો ભરેલા થાળ આપ્યા છે, એને હજારો ગાયો આપી છે. આ એ સમયગાળો છે જ્યારે ગાય સંપત્તિનો ભાગ ગણાતી. ગાય કેટલી પવિત્ર હતી, ગાય કેવી સંપત્તિ ગણાતી એનું ઉદાહરણ છે રામાયણ. હવે હું કહું ને કે આદર્શ જીવનનું ઉદાહરણ રામાયણ કેમ છે એનું પણ આ દાખલો છે. તમારો રાજા મહાન છે એવી ખબર ક્યારે પડે? ખબર છે, રાજાની નીચે કામ કરતા એના સેવકો, એના મંત્રી, એના સૈનિકો જ્યારે ઔચિત્ય બતાવે, જ્યારે ઉત્તમ આચરણ બતાવે ત્યારે રાજાની કસોટી થાય છે. અહીંયા દેવવ્રતે જે હવે વાત કરી ને એમાં જનકની કસોટી હતી. દેવવ્રતે એવું કહ્યું કે મહારાજ, તમે મને આ ભેટ આપી રહ્યા છો એના માટે હું તમારો ઋણી છું, પણ હું લઈ નહીં શકું, કારણ કે અમે તો દીકરી પરણાવી છે એટલે આ દીકરીનું ઘર થયું ને દીકરીના ઘરની સંપત્તિ અમારાથી લેવાય નહીં. તમે જુઓ, જનકને દશરથ ક્યારેય મળ્યા નથી, વશિષ્ઠને જાણ પણ નથી કે જનકના ગુરુ શતાનંદ કેવા હશે, પણ દેવવ્રતનું આ એક નાનકડું આચરણ બતાવે છે કે જનકપુરી કેવી હશે. એ આચરણથી રાજા દશરથને સમજાઈ ગયું કે મારો વેવાય છે ને એ મુઠ્ઠી ઉચેરો છે. દેવવ્રતે પ્રણામ કર્યા અને કીધું કે તમે મને સન્માનને યોગ્ય ગણ્યો એમાં જ મારું સન્માન આવી ગયું, પણ હવે આ દીકરીનું ઘર છે, અહીંયા હવે મારાથી પાણી પણ ના પીવાય. જુઓ, આપણી ગુજરાતી પણ આ પરંપરા છે. આપણે ઘણા વડીલોને જોયા છે કે, અને મેં દીકરીઓને આંસુ પાડતા બહુ જોઈ છે કે અદા તમારે ઘરે આવો પણ કળ લોટો પાણી ન પીવો. અદા કે તું મારો બાપ, તું મારું પેટ, તને પગે લાગું, તારે ઘરે આવું, કોરે બેહીન તારું સુખ દુઃખ જોઈને જાઉં પણ પાણી ન પીવું, કારણ કે મારથી દીકરીના ઘરનું કંઈ લેવાય નહીં. આ પરંપરા આજે પણ આપણે ત્યાં સચવાય છે.
ઠીક, આપણે હવે બધા આધુનિક થયા છીએ, ભણતર ગણતરમાં આવ્યા છીએ, આપણને હવે બધું લાગે કે આ જૂના જમાનાનું છે, પણ આમાં અર્થો પણ બહુ બધા છે. કારણ કે પહેલાંનો જે સમયગાળો હતો ને એ બહુ, એ હાર્ડવર્ક જરા જુદા પ્રકારનું હતું. સંપત્તિ માણસો પાસે બહુ સીમિત હતી, અને આપણી બહુ મોટી સંપત્તિ હતી દૂધ હતું અને અનાજ હતું. એટલે આપણે વેવાઈના ઘરે જઈએ ને ત્યારે સમજતા કે જેટલું વેવાઈના ઘરે ખૂટશે એ ભોગવવાનું આપણું દીકરી છે, કારણ કે દીકરી રસોડું સંભાળતી. એટલે હું માનું છું કે અહીંથી આ વાત થઈ હશે કે અનાજ અને દૂધ ઘટે નહીં આપણા થકી દીકરીના રસોડે, એટલે કદાચ એવું માનતા છે કે દીકરીનું ઘરનું અનાજ અમે ખાતા નથી. અહીંયા દેવવ્રતે પ્રણામ કર્યા અને કીધું કે વેવાઈ, જાડી જાન લઈને જલ્દી આવજો, આખી જનકપુરી અયોધ્યાની જાનને વધાવવા માટે તૈયાર છે. જાડી જાન શબ્દ આપણી પરંપરાનો છે, આપણા ગીતોમાં એ તે આપણે કહીએ ને કે જાડી જાન લઈને આવજો. અને મને બહુ મજા એ પડે કે કંકોત્રી લખીને ત્યારે અમે કહીએ, આપણે લખીએ છીએ અમારી દીકરી કંકુ કન્યા છે. આ શબ્દ તમે વારંવાર કંકોત્રીમાં વાંચ્યો હશે. જનકપુરથી આવેલી આ કંકોત્રીમાં સીતા માટે કંકુ કન્યા શબ્દ લખ્યો છે. કંકુ કન્યા શબ્દનો અર્થ છે શું છે કે કંકુ છે ને એ સોપારી સાથે અને ચોખા સાથે આવે છે. અમારી દીકરી કંકુ છે, તમારો દીકરો સોપારી છે, એટલે કંકુને સોપારીનું મિલન થશે એટલે આખો આ જે પ્રસંગ છે એની ગરિમા વધશે. જનકપુરનું નિમંત્રણ અને હવે અયોધ્યા માટે લગ્નનો ઉત્સવ. રાજા દશરથ હજુ પણ એટલા હરખાયા છે કે વસિષ્ઠને કહે છે, ગુરુદેવ કોને કોને નિમંત્રણ આપવું ને એ પણ તમે જ નક્કી કરજો. જુઓ, દશરથના પિતા આજ અત્યારે હાજર નથી. આ એ સમયગાળો હતો જ્યારે વૃદ્ધાવસ્થાની નજીક આવે, ચાર પ્રકારના આશ્રમ આપણે ત્યાં વર્ણવાયા છે, એમાં રાજા દશરથના પિતા આજ દશરથનું રાજ્યાભિષેક કરી વનમાં જતા રહ્યા છે, અને વનગમનમાં તપસ્યા કરતાં કરતાં એ મૃત્યુ પામ્યા છે. એટલે પિતાના સ્થાન ઉપર ગુરુ છે, જેમ શિવાજી સમર્થ, શિવાજીને ત્યાં સમર્થ ગુરુ રામદાસ ગુરુ હતા પિતાના સ્થાન ઉપર. અને મરાઠા શાસનમાં તો ભગવો ધ્વજ લહેરાતો, એટલે એ જરા જુદા પ્રકારનું હિન્દુત્વ છે કે જ્યાં ઋષિઓ રાજ ચલાવતા. એટલે વસિષ્ઠ કહે છે દશરથને કે હે રાજા, તમારે કોને કોને નિમંત્રણ પાઠવું એનું તમને હું હમણાં એનું જ્ઞાન આપું છું. અને પછી રાજા વસિષ્ઠની આજ્ઞા પ્રમાણે દશરથે દાન કર્યા છે પોતાના રાજમાં, બ્રાહ્મણોને જમાડ્યા છે, ગાયોના દાન કર્યા છે, પક્ષીઓને ચણ નાખી છે, કારણ કે હવે રામના વિવાહ છે. રાજ દરબારમાં દેવવ્રત સંદેશો આપીને ગયા એટલે દશરથે સૌથી પહેલાં કૌશલ્યાના નિવાસ તરફનો રસ્તો પકડ્યો. રાણી કૌશલ્યા રામની જન્મદાત્રી. રામાયણ મહાભારતની એક સુંદરતા તમને કહું કે દેવકી પણ વિષ્ણુ ભગવાનની પરમ ભક્ત હતી. દેવકી વિષ્ણુ ભગવાનને ખૂબ માનતી અને એના ઘરે સ્વયં વિષ્ણુ કૃષ્ણ અવતાર લઈને જન્મ પામ્યા. કૌશલ્યા પણ વિષ્ણુ ભગવાનની પરમ ભક્ત હતી. એટલે વાલ્મીકી રામાયણ અને તુલસીદાસની રામાયણ જ્યારે જ્યારે વાંચું ત્યારે આ વસ્તુ મને બહુ કોમન દેખાણી છે કે શ્રીહરિને બહુ માને છે કૌશલ્યા. અત્યારે કૌશલ્યા વિષ્ણુના એ સ્વરૂપને એને પ્રાર્થના કરી રહી છે. એક માં શું ઈચ્છે પોતાના સંતાન માટે? તો માની સૌથી મોટી ઈચ્છા હોય છે કે સંતાનનું વિવાહ, અને એમાં એ સુખપૂર્વકનું વિવાહ. માં ક્યારેય સંપત્તિ નથી માગતી, માં એક સુખરૂપ વિવાહ માગે છે, એક સુખરૂપ જીવનસાથીની ઈચ્છા કરે છે. એવી જ જીવનસાથીની કામના કરતી કૌશલ્યા વિષ્ણુ ભગવાનની પૂજા કરી રહી છે, મનોમન કલ્પના કરી રહી છે કે વિષ્ણુની સાથે લક્ષ્મી છે, એવા મારા રામ સાથે એક લક્ષ્મી સ્વરૂપા જો વધુ આવે ને તો મારું રઘુકુળ દીપી ઉઠે. અને એવા સમયે દશરથ આવ્યા છે અને કહે છે કે દેવી, તમારું જે આ સ્તવન છે, તમારી પ્રાર્થના છે, એ દેવતાઓ સુધી પહોંચી ગઈ છે. આપણા રામના વિવાહ નક્કી થયા છે અને જનકપુરની પુત્રી છે સીતા. દેવવ્રત જે દૂત આવ્યો એના આચરણના આધારે કહું છું કે જનકપુર ઉત્તમ છે અને આપણા રામ માટે સીતા નિર્માયા છે. કૌશલ્યાના આનંદનો પાર નથી. એ સાથે ત્યાં સુમિત્રા આવ્યા છે, ત્યાં કૈકેયી આવ્યા છે, ભરત અને શત્રુઘ્ન આવ્યા છે. લોકકથામાં કૈકેયી જરા જુદી રીતે વિલન છે લોકકથાઓમાં, પણ વાલ્મીકી રામાયણ અને તુલસીદાસની રામાયણની આપણે જ્યારે મુલાકાત લઈએ ત્યારે સમજાય કે કૈકેયીને રામ કેટલા વાલા હતા. રામના વિવાહનો સૌથી પહેલો ઉત્સાહ કૈકેયીને છે. અને બંને રામાયણમાં વર્ણિત છે કે કૈકેયી કૌશલ્યાને ભેટી પડે છે અને કહે છે કે તમને અભિનંદન, તમે જ્યેષ્ઠા છો, રામનો જન્મ તમે આપ્યો છો, એટલે તમે વરની માં છો, એટલે પહેલાં અભિનંદન તમને. અને રામના વિવાહમાં કશું જ આપણે બાકી નથી રાખવાનું, સંપૂર્ણ તૈયારી હું કરીશ. આ ઉત્સાહ કૈકેયીનો છે. ભરત અને શત્રુઘ્ન કહે છે, લક્ષ્મણ કહે છે કે જાન જોડવાની જવાબદારી અમારી, પિતાજી એવી જાડી જાન લઈને જાશું કે જનકપુર જોતું રહી જાય, કે અયોધ્યાથી જાડી જાન આવી અને કેવી રીતે રામના સમર્થ ત્રણ ભાઈઓ આગળ બેઠા છે.
આપણા આપણા લોકગીતો પણ આને ટેકો આપે છે ને, કે ઉગમણા બાર ના ચોક મારે રસિયા મંડપ રો પાવ્યા, કે મેડીએ ચડીને સીતાજી જુવે જાડી જાનુની વાટ અલડી રે, કોણ બેસે હાથીડે ને કોણ બેસે ઘોડે, કોણ ખેલવે તેજી તલવાર, કે રામચંદ્ર હાથીડે ને લક્ષ્મણ ઘોડે શત્રુઘ્ન તેજી તલવાર. ભાઈઓનો ઉત્સાહ જરા જુદો છે કે ભાઈ મારો મોટો ભાઈ પરણવાનો છે. પણ જુઓ, શુભ અને લાભ આ શબ્દ જે આપણી ભાષામાં છે ને, આપણી સંસ્કૃતિમાં શુભ અને લાભ, એ એકલા નથી. શુભ અને લાભની સાથે આપણે સાથીઓ મૂકીએ છીએ. સાથીમાં ચાર આપણે સરસ મજાના ચાર ટપકા કરીએ છીએ જમણા હાથની અનામિક આંગળીથી. આ ચાર ટપકા ચારે ભાઈઓના લલાટે પણ થવાના છે, એમને પણ ખબર નથી, કારણ કે એ તો રામના વિવાહની તૈયારી કરી રહ્યા છે. શુભ દિવસ આવ્યો, અયોધ્યા નગરીમાં આનંદ મંગલ છે, કારણ કે અમારા રામ પરણવાના છે. બીજા દિવસની સવારે હાથીની અંબાડીઓ, મોટા મોટા રથો, વિપુલ ધન ધાન્ય, ઝવેરાતો, રત્નોની પાલખીઓ તૈયાર થયા અને સૌ કોઈ જનકપુરીના માર્ગે. રાજા જનકને આ એક બહુ રસપ્રદ વાત છે, કુશધ્વજ નામનો નાનો ભાઈ હતો. આપણે તો એવી કથાઓ છે કે રાજા જનકની ચાર દીકરીઓ. હવે આ પણ જો કુટુંબ વ્યવસ્થાની કેવી મજા. ઘણા સંયુક્ત પરિવારમાં આપણે જઈએ ને તો મોટા બાપુજીને એટલું માન આપતા હોય બધા સંતાનો, તમને એમ થાય કે આ બધા એમના જ બાળકો છે. આ જે પ્રેમ છે ને, એ પ્રેમના કારણે એક એવી માન્યતા બંધાણી છે કે જનક રાજાની ચારે ચાર દીકરીઓ હતી. પણ વાલ્મીકી રામાયણ ને તુલસીદાસ રામાયણ એવો ટેકો આપે છે કે જનક રાજાને નાનો ભાઈ હતો કુશધ્વજ, અને કુશધ્વજને બે દીકરી હતી, માંડવી અને શ્રુતકીર્તિ, અને જનક રાજાને બે દીકરી હતી, સીતા અને ઉર્મિલા. પણ જુઓ, આપણી કથાઓમાં ગીતોમાં આપણે જનકને ચાર દીકરી કહીએ છીએ, આના આધારે આપણે માની શકીએ કે આ બંને ભાઈઓ વચ્ચે કેવો સંપ હશે. તો જાન આવી ગઈ જનકપુરીમાં, એનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. કુશધ્વજ જાતે ગયા છે, દશરથને કહે છે કે આપ પધારો મારા મહેલમાં, અમારા મોટા ભાઈ આપની પ્રતીક્ષા કરી રહ્યા છે. રાજા દશરથ આવ્યા છે, યોગ્ય પૂજન થયું છે, યોગ્ય સ્વાગત થયું છે, અને દશરથ જનકપુરીને જોઈ રહ્યા છે. કથાઓમાં છે ને, જનકને બહુ વિદ્વાન માનવામાં આવ્યા છે કે જનક જ્ઞાની હતા. જનક પાસે સંપત્તિ, રત્નો, મહેલો, વૈભવ દશરથ જેવા નહોતા, પણ જનક એટલા જ્ઞાની હતા કે આપણે ત્યાં અષ્ટાવક્ર ગીતા છે. અષ્ટાવક્ર એક બહુ મોટા તપસ્વી ઋષિ હતા. એની વિદ્વતા માટે તો આપણા પુરાણોમાં અનેક અધ્યાયો લખાયા છે. એ અષ્ટાવક્ર પોતાના વિદ્વાનની વિદ્વતાની ચર્ચાઓ કરવા માટે જનકપુરી આવતા. એટલે મહારાજા જનક બેઠા હોય સામે, સામે અષ્ટાવક્ર બેઠા હોય ને, પ્રશ્નોત્તરી થાય. આવા સમર્થ જ્ઞાની ઋષિઓ ભારતીય પરંપરાઓમાં હતા. એક એવો રાજા જે વિદ્વાન છે, એટલે જનક માટે એવું કહેવાતું કે જનક દેહી છતાં વિદેહી. આ વિદેહી એટલે પોતાની જાતને, પોતાના દેહને લઈને પણ એનામાં અવેરનેસ નથી. મને જમવાનું છે, મને સૂવાનું છે, મને થાક લાગ્યો છે, એ ચેતનાનું જેને ભાન જ નથી, એવો વિદેહી માણસ. એટલે દેહને એને આમ નગણ્ય રાખ્યો છે, એને દેહ કરતાં ભક્તિને, જ્ઞાનને વધારે મહત્ત્વ આપ્યું છે. એટલે કહેવાય એવું છે, જનક દેહી છતાં વિદેહી. આવો જ્ઞાની પુરુષ હોય એના ઘરે જ સીતા દીકરી થઈને આવે. શક્તિને સિંહણનું દૂધ છે એ સુવર્ણ પાત્ર માગે, તો હું માનું છું કે ભગવતી જેના ઘરે જન્મ લે એ ભગવતી પણ યોગ્ય વ્યક્તિ જોવે કે હું કોના ઘરે આવી રહી છું. તો આવા જનક રાજા જેની પાસે સંપત્તિ નથી પણ સમજ બહુ છે, એટલે દશરથ બહુ આમ કૃતજ્ઞતા અનુભવે છે કે રઘુકુળમાં આનાથી ઉત્તમ વેવાય બીજા કયા હોઈ શકે. એટલે સામ સામા બે સમર્થ રાજાઓ બેઠા છે, એક શક્તિથી સમર્થ છે અને એક જ્ઞાનથી સમર્થ છે. અને કુળગુરુ શતધન્વા બેઠા છે, રાજા જનકના ગુરુ, અને સામે વશિષ્ઠ બેઠા છે. જુઓ, આ કેવો સમય હતો જ્યારે ઋષિઓ પરંપરા નિભાવતા, ઋષિઓ સંવાદ કરતા કે હવે કયા પ્રકારે વિવાહ થશે. હવે કુળની વાતો, આપણે ત્યાં કંકોત્રી લખતા હોય ને ત્યારે કહીએ છીએ કે અમારા દાદા આ છે, અમારા વડવાઓ આ છે. હવે અહીંયા બંને રાજાઓને એકબીજાના કુળનો પરિચય આપવાનો છે. એટલે દશરથ પ્રણામ કરીને કહે છે કુળગુરુ વશિષ્ઠને કે આપ આ જરા વેવાયને કહો, અમારું ગોત્ર જે કુળ છે એના વિશે વાત કરો. રઘુકુળ તો એટલું ઉત્તમ કુળ છે, ઇક્ષ્વાકુ આખો જે વંશ છે ને એની કથાઓ તો આપણે ગવાય છે આપણે ત્યાં. અને આપણે તો બહુ રઘુકુળ માટે કેટલું સરસ કહીએ છીએ કે રઘુકુળ રીતે સદા ચલી આવી, પ્રાણ જાય બરું વચન ન જાય, કે પ્રાણ જતો રહે પણ વચન ન જાય, એવા રઘુકુળ સાથે આ
પરિવાર જોડાયેલો છે. એટલે વસિષ્ઠે બહુ સુંદર રીતે રાજા જનકને મહારાજા દશરથના કુળ વિશે વાત કરે છે. કહે છે કે હે મહારાજ, જગતના સર્જનહાર બ્રહ્મા છે. બ્રહ્માથી મરીચી ઉત્પન્ન થયા, મરીચીથી કશ્યપ, કશ્યપથી વિવસ્વાન, વિવસ્વાનથી પ્રથમ પ્રજાપતિ મનુ ઉત્પન્ન થયા, એના પુત્ર ઇક્ષ્વાકુ, અને ઇક્ષ્વાકુના વંશમાં સગર રાજા. આપણે જે પૂર્વે ગંગાની વાત કરીને, ગંગા ધરતી પર આવી સગર રાજા જેના 60,000 પુત્રો બળીને ભસ્મ થયા, અને એના વંશમાં દિલીપ થયા, અને દિલીપ અને કેવી રીતે એ ભગીરથ સુધી આખી વાત આવે છે, અને ભગીરથ ગંગાને લઈ આવ્યા એટલે ભાગીરથી. આપણે પૂર્વે વાત કરી એ ભાગીરથી, એટલે આ તમે જુઓ આ રામનું કુળ છે. ગંગા ધરતી પર આવી એ માટે રામનું કુળ જવાબદાર છે. એટલે સગર રાજાના કુળમાં ભગીરથ, અને ભગીરથ પછી અંબરીશ, અને અંબરીશના પુત્ર નહુશ, નહુશના પુત્ર યયાતિ, યયાતિના પુત્ર નાભાગ, નાભાગના દિલીપ, અને દિલીપના રઘુ. આ દિલીપ છે ને રાજા, એ પણ બહુ અદ્ભુત રાજા હતા, કારણ કે ગાયોની સેવા કરી હતી. અને વાલ્મીકી રામાયણમાં આનો ઉલ્લેખ છે, ઉત્તર રામાયણમાં પણ આનો ઉલ્લેખ છે કે દિલીપ એ રાજા હતા જેને ગાયોની એટલી સેવા કરી કે ગૌ સેવા થકી એને વરદાન મળ્યું હતું કે તમારા ઘરે ઈશ્વર જન્મ લેશે તમારા કુળમાં. એટલે દિલીપ રાજાને અચૂક અત્યારે યાદ કરવા પડે કે રામ જન્મ થયો એના પાયામાં આગળની ચોથી પેઢીમાં દિલીપ રાજાની ગૌ સેવા હતી. અહીંયા ગાયોનું મહત્ત્વ સમજવા જેવું છે. આપણે ઘરોમાં જોઈએ છીએ ને, પરંપરા છે, કેટલીક દાદીમાઓ સવારમાં ઘીવાળી રોટલી લઈને ગાયને શોધતી હોય છે. નાના બાળકોને હું જોઉં ને, ઘણીવાર વડીલો આપે ગાય રોટલી આપીને કહે છે આ ગાયને રોટલી ખવડાવો. એટલે ગાયનું મહત્ત્વ આપણા ધર્મમાં કેટલું છે એનું આ પ્રમાણ છે કે દિલીપ રાજાએ સંતાન નહોતું અને સેવા કરી ગાયની, અને ગાયોના સેવા દ્વકી એ સેવા થકી એને વરદાન મળ્યું છે કે તમારા ઘરે ઈશ્વરનો જન્મ થશે. તો એ દિલીપ રાજા, એના થકી રઘુ, અને રઘુના કારણે ઇક્ષ્વાકુ વંશ જે આખો રઘુકુળ થયો, ઇક્ષ્વાકુ રઘુકુળ થયો, એના ઘરે અજ નામનો પુત્ર, અને અજ થકી આ આપણા રાજા દશરથ થયા છે. એટલે આખી પરંપરા કેટલી ભવ્ય છે. આપણે અત્યારે બાળકોને પૂછીએ ને કે તમારા પેઢીના નામ બોલો, આ જુઓ તમે રામાયણમાં આટલી બધી પેઢીના નામ આપ્યા છે. આપણે દાદાના પિતાજી કોણ એ વિચારતા આપણને આમ માટા આવી જાય કે આપણા મોટા દાદાનું નામ શું હતું. ત્યારે વશિષ્ઠ આટલી આખી પેઢીનું નામ કહીને કહે છે કે હે જનક, તમારી દીકરીના વિવાહ જે કુળમાં થવાના છે એ આટલું સમર્થવાન કુળ છે. અને હવે જનક રાજા પોતાના ગુરુ શતધન્વા તરફ જુએ છે. શતધન્વા એટલે મારે તમને ફરી યાદ કરાવવું છે, એ ઋષિ જે આપણે અગાઉ અહલ્યાની વાત કરીને, અહલ્યાના ગૌતમ એના પુત્ર હતા શતધન્વા. અને હવે શતધન્વાનો હરખ તમે વિચારો કે આ એ માણસના વિવાહ થઈ રહ્યા છે જેના કારણે મારી માતા શ્રાપ મુક્ત થઈ. આપણે શલ્યા અહલ્યાની જે કથા જાણી, અને અલગ અલગ હું તમને એક વાત કરું, એક અદ્ભુત નવલકથાકાર છે ભારતીય સાહિત્યમાં નરેન્દ્ર કોહલી, એણે રામાયણને પોતાની રીતે આખી નવલકથા લખી છે, અને અભ્યુદય નામ છે નવલકથાનું. એ નવલકથામાં એણે વાત કરી કે અહલ્યાની શલ્યા કેવી રીતે થઈ. એટલે આપણે એવું માનીએ કે એમ શું પથ્થર થઈ ગઈ હશે એમ, કારણ કે આપણે ટીવી સિરિયલોમાં જોયું છે કે પથ્થરની શિલા છે, રામનો સ્પર્શ થાય છે અને પથ્થરમાંથી નારી ઊભી થાય છે. તો આ નવલકથાકાર કહે છે, આ પણ સાહિત્યનું કામ છે, જુઓ કે એનો ત્યાગ થયો હતો, કોઈ એની સાથે વાત નહોતું કરતું, એ એકાંતમાં જીવતી હતી, એટલે એની પાસેથી માયા, મમતા, પ્રેમ, પીડા, અભાવ, સ્વભાવ બધું જડબત, પથ્થરવત થયું હતું. એટલે કોઈ એને ગણકારતું નહોતું, કોઈ એને બોલાવતું નહોતું, એ એકાંત હતો. એ જે એકાંત એક કારાવાસ લાગતો હતો એના કારણે એનું અસ્તિત્વ પથ્થર થયું હતું, આવું આ નરેન્દ્ર કોહલી કહે છે. એટલે જેને કોઈ નથી બોલાવતું એને માથે હાથ ફેરવીને રામ એમ કે, શ્રીરામ તમે કેમ છો, તો એનામાં જે ઉર્જાનો સંચાર થાય એ શલ્યાની અહલ્યા. આ નરેન્દ્ર કોહલીનું વર્ઝન છે. તો મજા છે ને આપણા પુરાણોની, કે સૌ પોતપોતાની રીતે એના વર્ઝન બહાર કાઢી શકે. અને આપણા પુરાણો એટલા ઉદાર રહ્યા છે કે માત્ર બારીઓને મોટા મોટા બારણા છે કે તમારે જે અર્થ કાઢવો એ કાઢો. તો શતધન્વાના મનમાં એ હરખ છે કે જેના કારણે મારી માતા શાપ મુક્ત થઈ છે એ શ્રી રામ આવ્યા છે વિવાહ કરવા માટે, અને હું અત્યારે વચ્ચે બેઠો છું ને, મારે આ વેવાઈની ભૂમિકા ભજવવાની છે. સૌના પોતપોતાના હરખ કરવાના કારણો છે, હરખ રજૂ કરવાના ઉદાહરણ છે. એટલે શતધન્વા કહે છે વશિષ્ઠને પ્રણામ કરીને કે આપે રામનું કુળ ગણાવ્યું, હવે હું આની વાત કરું મહારાજા જનકની. કે હે મહર્ષિ, પૂર્વે નિમિ નામનો એક રાજા, એને મિથિ નામનો પુત્ર, આ મિથિ એટલે જેના નામથી મિથિલા થઈ, તો મિથિ નામનો પુત્ર થયો, મિથિને જનક નામનો પુત્ર થયો, અને અમારા વંશમાં એ પ્રથમ જનક કહેવાયા. જુઓ તમને ખ્યાલ છે, એક કહેવાય છે કે વેદવ્યાસ પરંપરા છે, એવું પણ એક વાત છે કે વેદવ્યાસ એક નહોતા,
વેદવ્યાસ આખી પરંપરા હતી, જેમાં આપણે ત્યાં હવે વ્યાસ પરંપરા, આપણે નથી કે વ્યાસપીઠ પર કોણ બેસે, આપણે ભાગવત કથામાં જઈએ, રામાયણ કથા સાંભળવા જઈએ તો આપણે કહીએ કે વ્યાસપીઠ ઉપર આ મુનિ બેઠા છે કે આ બ્રાહ્મણ કથા બોલવાના છે, એનો અર્થ કે વ્યાસ એક પદવી થઈ ગઈ એમ. એ રાજા કહેશે કે પ્રથમ જનક, એટલે આવા પૂર્વે અનેક જનક થઈ ચૂક્યા હશે, તો કહેશે પ્રથમ જનક એ છે, પછી ઘણા રાજા થયા, અને હવે કહેશે કે અત્યારે આ જનક છે અને ભાઈ કુશધ્વજ છે. હવે જો એણે જે પરંપરા ગણાવી ને એમાં જ્ઞાનની જ વાત કરી, મિથિમાંથી મિથિલા થયું છે અને જનકની પરંપરા થઈ છે, એનો અર્થ એમ થયો કે જો વ્યાસ પરંપરા છે તો જનક પરંપરા છે, એના કારણે આ નગરીમાં જ્ઞાન અને તપસ્યાનું મૂળ વધારે છે. અને જુઓ હવે મને એ પણ સમજાય કે કેમ સીતા આ ઘરમાં જન્મ્યા હતા, કારણ કે સીતાનું આખું જે આયખું છે ને એ તપસ્યામાં વીત્યું છે. તપસ્યાના સૌના પોતપોતાના પ્રકારો છે, એક પગે ઉભા રહો ગંગા કાંઠે તો તપસ્યા થાય એવું જરૂરી નથી, કોઈની પ્રતીક્ષા કરવી ને એ પણ તપસ્યા છે, અને સીતાએ આજીવન પ્રતીક્ષા કરી છે. કોઈની માટે શ્રદ્ધાનો દીવો છાતીમાં બાળી રાખવો ને એ પણ તપસ્યા છે, અને સીતાના મનમાં શ્રદ્ધા હતી કે રામ આવશે, સીતાના મનમાં શ્રદ્ધા હતી કે સમય આવશે ને મારા લવકુશનો સ્વીકાર થશે. મને લાગે એટલા માટે સીતાનો જન્મ મિથિલામાં થયો, અયોધ્યામાં ન થયો, કારણ કે આ તપસ્યાની નગરી હતી મિથિલા. તો અહીંયા બંને રાજાએ સામસામા વૈવાહના દર્શન કર્યા, કુળના દર્શન કર્યા અને કીધું કે હવે આપણે વિવાહની વાત આગળ વધારીએ. તો સામસામા વૈવાહ બેસી અને વાત ખાધું. હું માનું છું કે આ આપણે જે ગોળ ખાવાની પરંપરા છે ને, લગ્ન પહેલાં હસ્તમેળાપ થાય, વરરાજા આપણા માંડવા આવે એ પહેલાં વૈવાહ ગોળ ખાવા બેસે, હું માનું છું કે આ કદાચ ગોળ ખાવાની પરંપરા હતી, જ્યાં એકબીજાના કુળનો પરિચય એ ગોળ બનીને એકબીજાના મોઢાને મીઠા બનાવી રહ્યા છે. હવે અહીંયા છે ને, જુઓ તમે ઋષિઓની જગ્યા જુઓ, ભૂમિકા જુઓ આપણા સમાજમાં, કે બે વૈવાહે વાત કરી લીધી, જનક રાજાએ દશરથનો પરિચય લીધો, દશરથે જનકનો પરિચય લીધો, ત્યારે ધીમેથી વશિષ્ઠ અને શતધન્વા એકબીજાની સામે જુએ છે અને કહે છે કે મહારાજ એક બીજી વિનંતી કરવાની આપને. એટલે દશરથે કીધું બોલો પ્રભુ. તો કે જનક રાજાને બે પુત્રીઓ છે, ઉર્મિલા અને સીતા, એના વિવાહ તો આપણે કરી રહ્યા છે, રામ સાથે સીતાના વિવાહ થઈ રહ્યા છે, પરંતુ એ સિવાય જે નાનો ભાઈ છે એ કુશધ્વજ, એની બે દીકરીઓ છે, માંડવી અને શ્રુતકીર્તિ. તો અદ્ભુત અવસર છે, બધા ભેગા થયા છે, એકબીજાના કુળનો પરિચય પામી ધન્ય થયા છીએ, તો ચારે દીકરાઓ, તમારા ચાર પુત્ર અને મિથિલાની ચાર દીકરીઓ, ચારેના વિવાહ અહીંયા થાય તો બજુ આ દેવતાઓ દ્વારા નિર્મિત આખી વાત હશે, અને જ્યારે શુભ વિચારો આવે ને ત્યારે શુભ વિચારો સીધા ગંગાની જેમ ધરતી ઉપર પ્રવેશે, અને એ જેમ ગંગાને વધાવવા શિવ છે એમ અહીંયા આવા શુભ વિચારોને વધાવવા માટે ઋષિમુનિઓ છે. એમની વાત રાજા દશરથ અને જનકે બંને વધાવી લીધી. પેલો કુશધ્વજ જે ભાઈ છે નાનો, એ તો પણ રાજા છે સમર્થ, અને એ તો વળી સીતાને પામવા આવેલા એક રાજાને મારીને હવે નગરીનો રાજા થયો છે. રામ આવ્યા આ શિવધનુષનો ભંગ કરવા માટે, એ પહેલાં એક નાનકડો સંઘર્ષ થઈ ચૂક્યો છે જનકપુરીમાં. એવું છે કે સકાંક્ષા નામની એક નગરી હતી મિથિલાની બાજુમાં, અને એનો એક રાજા હતો સુધન્વા. એણે આવીને જનકને કીધું કે મને આ શિવધનુષ આપી દે અને તારી પુત્રી સીતા પણ આપી દે. એના માટે એક નાનો સંઘર્ષ થયો છે, યુદ્ધ થયું છે. તો આ સુધન્વા રાજાએ જે આક્રમણ કર્યું મિથિલા ઉપર, એની ઈચ્છા હતી કે મારે શિવધનુષ જોઈએ છે ને, સીતાને મારે વરવું છે. તો રાજા જનકે યુદ્ધ કર્યું, કુશધ્વજની સાથે જોડાયા અને સુધન્વાનો વધ કર્યો, અને સુધન્વાની જે નગરી હતી સકાંક્ષા એના રાજા બન્યા હવે કુશધ્વજ. એટલે બંને ભાઈઓની આ જે પુત્રી છે એના રામ લક્ષ્મણ ભરત અને શત્રુઘ્ન સાથે વિવાહ નક્કી થયા, અને સૌ પ્રસન્ન છે. રાજા દશરથ પાછા આવ્યા છે, ત્રણેય રાણીઓને આ ખબર આપ્યા છે. કૌશલ્યા, કૈકેયી અને સુમિત્રા પ્રસન્ન છે કે ચારેય પુત્રો એક મંડપ પર પરણવાના છે, અને હવે વિવાહની તૈયારી, વાજતે ગાજતે વરઘોડામાં રામ હવે આવવાના છે, એ વિવાહની વાત મારે કરવી છે. કારણ કે રામ સીતાના વિવાહની વાત બહુ ટૂંકમાં કરાય એમ નથી, આ એ વિવાહ છે જેના માટે દેવતાઓ પ્રતીક્ષા કરી રહ્યા હતા, ગંધર્વો અને અપ્સરાઓ આ વિવાહની વાત કરવાના છે. મોર તારે સોનાની ચાચ, મોર તારી રૂપાની પાક, એ સોનાની ચાચે રે મોરલો મોતી ચણવા જાય, કે મોર જા જેવું ગમણે દેશ, કે મોર જા જે આ થમણે દેશ, એ વળતા જાજે રે વેવાયુને માંડવે માણારાજ. આવું ગાતા ગાતા અયોધ્યાવાસીઓ જનકપુર પહોંચ્યા,
લગ્ન મંડપ પર. અને સામે જનકપુરવાળાએ પણ કીધું હશે, સીતાને તોરણ રામ પધાર્યા. અહીંયા તો વિધાતાએ પોખણું લેવાનું છે. તો આ આપણા લગ્ન જીવનમાં તમે જુઓ, લગ્ન ગીતોમાં રામ સીતાના ઉલ્લેખ કેવા અદ્ભુત થયા છે. અને આજે સીતાને તોરણ ખરા અર્થમાં રામ પધાર્યા. માતા સુનૈનાએ રામના ઓખણા પોખણા કર્યા અને લગ્ન મંડપ પર ચાર ભાઈઓ બેઠા છે, રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન. આ વિવાહની વાતો વાલ્મીકી રામાયણમાં અદ્ભુત રીતે વર્ણવાય છે. વિવાહ નગરી જનકપુરને સુંદર રીતે સજાવવામાં આવી હતી. દિવાલોનું સુંદર રંગોરોગાન, પાણીના ભરેલા મોટા મોટા કુંડ, ફૂલોથી સુશોભિત મંડપ, સ્વચ્છ સુઘડ રાજમાર્ગ પર લોકો આખી જાનને નિહાળતા થાકતા નહોતા. વિશાળ ભોજનના કક્ષમાં જાતભાતની વાનગીઓ પીરસવામાં આવી હતી. મહેમાનોને જે આદર સત્કાર કરવામાં આવતા હતા, એ મીઠો ભરેલા વાક્યો, એ હોંકારા અયોધ્યાવાસીઓ તો ધન્યતાનો અનુભવ કરતા હતા. બીજા પ્રહરમાં ધીમે ધીમે શરણાઈઓ વાગી રહી હતી અને સીતાના મનમાં રામના સપનાઓ હતા. આ એ રામ હતા જેના માટે સીતાએ માતા ભવાનીને પ્રાર્થના કરી હતી. માતા પાર્વતીને કહ્યું હતું કે દેવી, મને વર તરીકે તો રામ જ મળે. એ રામે ભર્યા દરબારમાં શિવધનુષનો ભંગ કરી સીતાનું મન જીત્યું હતું. એ રામ આજે વર બનીને સીતાની સામે આવ્યા હતા. અને હવે આ વાલ્મીકી રામાયણ તુલસીદાસની રામાયણમાં બહુ વર્ણિત છે કે આ વિવાહમાં કોણ આવ્યું હતું. તો કહે છે કે રાજા દશરથ સાથે વાજતે ગાતે ચારેય વર રાજા વિશાળ લગ્ન મંડપમાં પહોંચ્યા. સીતારામના વિવાહમાં પાર્વતી સમેત ભગવાન શિવ, લક્ષ્મી સમેત ભગવાન વિષ્ણુ, ઇન્દ્રાણી સમેત દેવરાજ ઇન્દ્ર, મરુદગણો, ગાંધર્વો, પ્રજાપતિઓ અને દેવો અપ્રત્યક્ષ રીતે ઉપસ્થિત હતા. શક્તિરૂપા સીતાએ વિવાહમાં કોઈ ઉણપ ન રહે એ માટે માતા ભગવતીને પ્રાર્થના કરી હતી. અને સીતાની પ્રાર્થનાથી અષ્ટસિદ્ધિ અને નવનિધિ સહિત જગત આખાનું ઐશ્વર્ય વિવાહ મંડપમાં ઉપસ્થિત થયું. સોળ શણગાર સજેલા સીતાજી લગ્ન મંડપમાં બિરાજિત હતા. એના રૂપને વર્ણવવું મુશ્કેલ હતું. વાલ્મીકી અને તુલસીદાસે તો છે ને પ્રણામ જ કર્યા છે કે સીતારામ જે વિવાહમાં જે બેઠા છે, સોળ શણગાર સજેલા સીતા અને દેવોને દુર્લભ એવું રામ દર્શન, એને હું પ્રણામ કરું છું, આવું બંને મુનિઓ કહે છે. ચારેય ભાઈઓની વાતે ગાતે જાનવિવાહ મંડપમાં આવી. સીતાજી જે મંડપમાં બેઠા હતા ત્યાં રામને બેસાડવામાં આવ્યા. યજ્ઞવેદીમાં અગ્નિ પ્રગટાવવામાં આવ્યો. બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર શરૂ થયા. રાજા જનકે રામના હાથમાં સંકલ્પ જળ મૂક્યો અને રામના હાથમાં સીતાનો હાથ મૂક્યો. એક પિતા જ્યારે પોતાની પુત્રીનો હાથ જમાઈના હાથમાં મૂકે ને, ત્યારે શ્રદ્ધા હોય છે. એ શ્રદ્ધા એ હોય છે કે હે જમાઈ, મેં મારી દીકરીને સાચવીને એની કરતાં અધિકેરી સાચવું છું. અહીંયા વિચાર એ આવે છે કે રાજા જનકે જ્યારે રામના હાથમાં સીતા મૂકી, ત્યારે જનકના મનમાં દૂર દૂર સુધી સીતાનો વનવાસ નહીં હોય. સીતાને હવે પછી એક વિલાપ અને કષ્ટને એક મોટા નિબિડ વનમાં એક પિતા છોડવાના છે એવો અંદેશો પણ રાજા જનકને નહીં હોય. એને એટલા માટે આપણે છે ને વિવાહમાં ગણપતિને સ્મરણ કરીએ, દેવતાઓનું સ્મરણ કરીએ અને કહીએ કે અમે આ વિવાહ તો નિર્ધારિત કર્યા છે, આ વિવાહને સાચવવાની જવાબદારી દેવો તમારી છે. કદાચ એવો જ ભાવ રાજા જનકના મનમાં હશે. એણે સીતાનો હાથ રામના હાથમાં મૂક્યો અને સાથે જગતમાં આશીર્વાદ આવી ગયા કે તમે રામ સીતાની જોડલી બનો, તમને રામ સીતાના આશીર્વાદ મળો. લગ્ન પૂરા થાય ને ત્યારે આપણે ત્યાં પરંપરા છે કે વિવાહ પછી ચાર ફેરા પછી કન્યાના કાનમાં આશીર્વાદ આપવાના, એટલે વર પક્ષમાંથી ચાર સ્ત્રીઓ આવે, કન્યા પક્ષમાંથી ચાર સ્ત્રીઓ આપે અને કાનમાં અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપે છે. જેમ આપણે કહીએ છીએ એમ, તને સાચવે સીતા સતી અખંડ સૌભાગ્યવતી, એ આશીર્વાદ બન્યા એનું આ લગ્ન મંડપ છે. સીતાનું પાણી ગ્રહણ થતાં દેવોએ સીતારામ પર પુષ્પવૃષ્ટિ કરી. રામ અને સીતા અગ્નિના ફેરા લીધા. પાંચ પ્રકારના ધ્વનિઓ નાદ લગ્ન મંડપમાં ગુંજી ઉઠ્યો. વેદ ધ્વનિ, વંદી ધ્વનિ, જય ધ્વનિ, શંખ ધ્વનિ અને હુલુ ધ્વનિ. આ ધ્વનિનાદ છે ને અમંગળ જે થવાના છે, કે જે કંઈ ખરાબ વિચારો લગ્ન મંડપની આસપાસ આટા મારતા હોય, કે ખરાબ વિઘ્નો આવવાના હોય, ખરાબ શુકન થવાના હોય, તો એવું કહેવાય છે કે આ ધ્વનિ દ્વારા આ જે અમંગળ છે એ દૂર જાય. એટલા માટે આજે પણ બંગાળમાં તમે જુઓ શુભોધ્વનિની પરંપરા છે. શંખ તો ફૂંકાય પણ બંગાળી સ્ત્રીઓ આ શુભોધ્વનિ દ્વારા અમંગળને દૂર કરવાનો પ્રયત્ન કરે છે. શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે
રામ સાથે ત્રણેય ભાઈઓના વિવાહ સંપન્ન થયા અને સૌ કોઈ રામ સીતાને પ્રણામ કરી રહ્યા છે. અહીંયા વાલ્મીકી અને તુલસીદાસ પણ હાથ જોડીને સીતારામનો જે આ રૂપ છે, આજે નવયુગલ છે, એને પ્રણામ કરે છે, વંદન વારંવાર કરે છે. કારણ કે સીતા અને રામ ભારતમાં આદર્શ લગ્ન જીવનનું દ્રષ્ટાંત બનવાના છે. રામના પગલે પગલે સીતા અને સીતાના પગલે પગલે રામ, આ એક બહુ દિવ્ય અનુભૂતિ છે. આગળ એ રામાયણમાં આપણે વાત કરવાના છીએ, પણ એની શરૂઆત અહીંયા ઋષિમુનિઓ વધાવી રહ્યા છે. આનંદની ઘડીઓ હવે વેશ પલટો કરી રહી છે અને હવે સૌથી કરુણ પ્રસંગ. ક્યાંય પણ દીકરીના લગ્ન લઈએ ને ત્યારે મેં આવું જોયું છે કે કંકોત્રી લખાવવાની શરૂ થાય ને ત્યારથી એના માતા પિતાની આંખો ભીની થાય, કારણ કે કન્યા વિદાય એ સૌથી અઘરી ક્ષણ છે આપણી પરંપરાની. એમ થાય કે જીવનના 24, 25, 26, 27 ખબર નહીં કેટલા વર્ષો પિતાના આંગણામાં વિતાવ્યા છે. આ ફળિયું છે જ્યાં તમારી પહેલી ઝાંઝર બોલી હતી, આ એ ફળિયું છે જ્યાં તમારા પહેલાં આંસુ ટપક્યા હતા, જ્યાં તમે એવરત જેવરત દિવાસોને મુળાકાત કર્યા હતા, જ્યાં તમને તમારી માતાએ જીવનના અગત્યના પાઠો ભણાવ્યા હતા, જ્યાં તમારા પિતાએ તમારી પીઠ થાબડી હતી, જ્યાં તમે નાના મોટા ભાઈથી બહેનથી છાનામાના કચુકા ચોરીને ખાધા હતા, તમારી જાગરણના સાક્ષી બન્યા છે એ ઘર. તમે જ્યારે પહેલો શબ્દ બોલ્યા છો એ પહેલો શબ્દ આ ઘરની દિવાલોએ ઝીલ્યો છે. તમે પાપા પગલી કરીને ત્યારે ઘરની ઓસરીએ ખમ્મા ખમ્મા કરી છે. એ ઓસરીને, એ ભીતોને, એ ઓરડાને, એ બારસાકને અને મા બાપને છોડીને જવાનું છે. સૌથી અઘરી આ આ આ પરંપરા છે અને સૌથી અઘરી આ વિધિ છે. તમે જુઓ કે ઘણી જ્ઞાતિમાં ચોખા ઉડાડે છે, ઘણીમાં ઘઉં, ઘણીમાં જવ, ઘણીમાં મમરા, ઘણીમાં તલ, પણ આ જે બે હાથે અનાજ વધાવવાની પરંપરા છે ને એ પહેલેથી ચાલી આવે છે, આજકાલની નથી. એનો એક અર્થ મારે તમને અત્યારે ખાસ કહેવો છે. અહીંયા કન્યા છે ને એ તર્પણ કરે છે. કોનું તર્પણ કરે છે? પોતાની એકોતર પેઢીનું તર્પણ કરે છે. આ લોકગીતો અને લોકકથાઓ આને સપોર્ટ કરે છે આ વાતને, કે એક પુત્ર છે ને એ યજ્ઞ કરે ને, યજ્ઞ ત્યારે 7 પેઢીનું કલ્યાણ કરે. ભાગવત કથા 7 દિવસની કરે છે તો એની 7 પેઢીનું કલ્યાણ થાય. રાજસૂય યજ્ઞ જેવા યજ્ઞો કરે છે, 100 બ્રાહ્મણોને જમાડે છે તો એવું કહેવાય છે કે 21 પેઢીનું કલ્યાણ થયું. એટલે દીકરો કદાચ મથી જાય તો પણ અંતે પુત્ર 21 પેઢીનું જ તર્પણ કરી શકે. એનાથી વધારે આગળની પેઢીનું તર્પણ આપણું શાસ્ત્ર તો કહે છે કે એના હાથમાં નથી. પણ એક દીકરી જેને મીંઢોળબંધી દીકરી, જેના હાથમાં મીંઢોળ બંધાયા છે, 4 ફેરા પૂરા કર્યા છે, જેનું કન્યાદાન થયું છે, એ કંકુકન્યા જેણે જમણા હાથની અનામિક આંગળીથી મંડપને વધાવ્યો છે અને માંડવો વધાવી એ દીકરી ગોત્રજને પ્રણામ કરી ગોત્રજ છોડી રહી છે. બાપના ઘરનું ગોત્ર છૂટી રહ્યું છે અને દીકરી નવા ગોત્રમાં પ્રવેશી રહી છે. એ કંકુકન્યા જ્યારે નવવધુ બને છે ને અને મંડપ છોડતા પહેલાં, બાપનું ઘર છોડતા પહેલાં ખોબામાં અનાજ લઈ એ અનાજને જ્યારે પાછળ ઉડાડે છે ત્યારે પિતાના ઘરની 71 પેઢીનું તર્પણ કરે છે. આ દીકરીની શક્તિ છે. પણ એનાથી વધારે લોક જેવા લોક કહે છે ને એ વાત જુઓ, દીકરી પોતાનું તર્પણ કરે છે, ન માત્ર પોતાના પિતાના ઘરનું, પોતાના પિતૃઓનું નહીં, પોતાનું પણ તર્પણ કરીને જાય છે. એટલે આ આ આ વિધિ સીતા, માંડવી, ઉર્મિલા અને શ્રુતકીર્તિ જ્યારે વધાવી દેશે ત્યારે જનક અને આખો પરિવાર છે એની શું સ્થિતિ થઈ હશે? દીકરીએ તો કહે ને આપણા આપણે ત્યાં દીકરી મા બાપ પાસે શું માગે. આ કરિયાવરની પરંપરા બહુ સુંદર છે. કરિયાવર ને દહેજને હું જરા જુદો છેટો રાખું છું. દહેજ અને કરિયાવર બે જુદા જુદી વાતો છે. દીકરી માગે એનો અધિકાર છે માગવાનો. અને આપણે ત્યાં એવું સ્ત્રીઓ કે જન્મ લે ને દીકરી અને એને મોઢામાં પહેલું તમે ગળથૂથીનું પહેલું ટીપું આપો ત્યારથી લઈ એ દીકરી મૃત્યુ પામે આગળ જતાં વૃદ્ધ થઈને અને પછી એની પાછળ ગોવણી જમાડે, ફઈબાની ગોવણી કરતા હોય આપણે, ત્યાં સુધી દીકરીનો અધિકાર છે. પિતાના ઘરનું ઓઢણું ના આવે ને ત્યાં લગી તો બહુના અગ્નિ સંસ્કાર પણ નથી થતા. તો આ પરંપરામાં દીકરી શું માગે માવતર પાસે? હું કલ્પના કરું છું કે સીતાની આંખમાં આંસુ હશે અને જનકના ખભે માથું મૂકીને સીતા રડતા હશે, એ દ્રશ્ય કેવું હશે? વાલ્મીકી અને તુલસીદાસ તો પ્રણામ જ કરે છે આ દ્રશ્યને, કારણ કે જગતની શક્તિ આદ્ય સ્વરૂપા જો એ પણ મનુષ્ય અવતાર લઈને આ ધરતી ઉપર આવી છે, એનામાં પણ માનવીય ભાવો છે અને પિતાનું ઘર છોડી રહી છે, ત્યારે શું કહેતી હશે? કે આવી રૂડી આંબલિયાની ડાળ હિચકો રે બાંધ્યો હીરનો રે એ માણારાજ અમારે જાવું
વેગડુરે, કેટલું વેગળું જવાનું છે. મિથિલાથી અયોધ્યા જવાનું છે. સીતાને ખબર પણ નથી કે નિયતિએ તો અયોધ્યાથી પણ આગું જવાનું લખ્યું છે આ દીકરીના ભાગ્યમાં. છેક દક્ષિણમાં દ્રવિડોથી આગળ લંકા સુધી જવાનું છે. તો સીતાએ માતા પિતાના ઘરના આંગણાને વટાવ્યું છે. માતા સુનૈના અને જનક દીકરીઓની વિદાય કરી રહ્યા છે અને અહીંયા દીકરીને શિખામણો બાંધે છે મા બાપ. તમે જુઓ માતા પિતાની શિખામણો. આ ચારેય દીકરીને માતાએ કીધું કે તમારા સસરાને પિતા જાણજો, તમારા સાસુને માતા જાણજો, તમારા દિયરને નાનો ભાઈ જાણજો, તમારી નણદીને સગી બેન જાણજો, અને દીકરી એવું જીવન જીવજો કે ત્રણ કુળનું નામ ઉજળું થાય. આ દીકરી સાથે જોડાયેલા ત્રણ કુળ કયા? બાપનું ઘર, સાસરિયું અને મોસાળ. મોસાળમાં કહેવાય ને કોની ભાણકી, આ ભાણકી શબ્દ સાથે મોસાળ જોડાયેલું છે. એટલે દીકરી ત્રણ કુળને તારે છે, મોસાળ, સાસરિયું અને પિયર. એટલે કહે છે કે દીકરી ત્રણ કુળને તારો ને એવું જીવન જીવજો. એ મા બાપની શિખામણ ગાંઠે બાંધી એ દીકરીઓ વેલડામાં બેસે છે. એટલે સીતા પાલખીમાં બેઠા છે અને ચારેય દીકરીઓ પિતાના ઘરને છેલ્લી વાર જોઈ રહી છે. આંસુ ભીની આંખે એ પાલખીઓ જનકપુરમાંથી અયોધ્યા નગરી તરફ પ્રયાણ કરે છે. આ છે રામ સીતાના અને ચારેય ભાઈઓના દિવ્ય વિવાહ. તમે જુઓ ઈશ્વર પણ જ્યારે માનવી અવતાર લઈને ધરતી ઉપર આવે ને ત્યારે માનવી પરંપરાનું પૂરેપૂરું સન્માન કરે છે. આપણે મનુષ્ય આપણી પરંપરાને ચેલેન્જ કરવા મળ્યા છે હવે, કારણ કે આપણે હવે એજ્યુકેટેડ થઈ ગયા છીએ, આપણે સો કોલ્ડ રીતે બુદ્ધિજીવીઓ થયા છે. ત્યારે આપણે આપણી પરંપરાઓ સામે પ્રશ્ન ઉઠાવીએ છીએ. ત્યારે જોવા જેવું છે કે ઈશ્વરીય અવતાર જ્યારે માણસ બનીને આવે છે ત્યારે આ પરંપરાનું ઉલ્લંઘન નથી કરતા, એમણે પણ આ પરંપરાનું સન્માન કર્યું છે. અહીંયા આ નવદંપતીઓ અયોધ્યામાં આવ્યા છે, એના ઓખણ પોખણ કર્યા છે કૌશલ્યા, કૈકેયી, સુમિત્રાએ. અને આ ઓખણ પોખણ છે ને કે ઓખણ પોખણ દશે દાડા દાડમી, મારા ઘરે રામ આવ્યા છે, સીતા આવ્યા છે, ભરત આવ્યા છે, માંડવી આવ્યા છે, લક્ષ્મણ આવ્યા છે, ઉર્મિલાલ આવ્યા છે અને શત્રુઘ્ન આવ્યા છે, શ્રુત કીર્તિ લાવ્યા છે. અચ્છા, અહીંયા પણ એક મજાની વાત છે કે ઘણા લોકો એવું માને છે કે શત્રુઘ્ન બે દીકરીઓને પરણ્યા, એની બે પત્ની હતી, શ્રુતિ અને કીર્તિ. પણ વાલ્મીકી રામાયણ અને તુલસીદાસની રામાયણ કહે છે શ્રુત કીર્તિ એક જ છોકરી હતી, બે અલગ અલગ છોકરીઓ નહોતી. પણ નામ એવું છે ને શ્રુત કીર્તિ, તો લોકમાં એ નામ બરાબર શ્રુતિ અને કીર્તિ બે અલગ નામ જોડાયા છે. પણ અહીંયા એ મજા આવે છે, એ વાત સમજાવે છે કે શ્રુત અને કીર્તિ એક હતા, જેમ રાજ અને લક્ષ્મી બે જુદા નામ નથી, એક નામ છે એની જેમ. તો અહીંયા આ લોકો ગૃહપ્રવેશ કર્યો છે, કંકુ પગલા થયા છે, ગોત્રજને પગે લાગ્યા છે અને સંસાર જીવનમાં સાસરિયામાં આ ચારે દીકરીઓ ગોઠવાઈ ગઈ છે. જલસો ગુજરાતી મ્યુઝિક એન્ડ પોડકાસ્ટ એપ પર હું છું રામ મોરી અને આપ સાંભળી રહ્યા છો રામાયણ, ભગવાન રામની ગાથા.